नमस्कार दर्शक मित्रों, मां सपुरा न्यूज चैनल में आपनू हार्दिक स्वागत छे। आपनी साथे हूँ छूँ हेमांगी गुर। तो दर्शक मित्रों, जोईए आजना स्थानिक समाचार। भुज थी चिंतामणि पार्श्वनाथ जिनालय की 415मी वर्षगांठ उजवाई। भुज वाणियावाड़ जैन डेला मध्य आवेल श्री चिंतामणि पार्श्वनाथ जिनालय की 415मी सालगिरी उजवणी परम पूज्य मुनिराज श्री पूर्णभद्र सागरजी महाराज साहेब, परम पूज्य मुनिराज श्री हितवर्धन सागरजी महाराज साहेब, पूज्य साध्वी श्री कीर्तिलता श्रीजी महाराज साहेब आदि श्रवण श्रमणी वृंद तथा चतुर्विध संघनी उपस्थिति में करवामां आवेल। श्रावक श्राविकाओनी विशाळ उपस्थिति में 17 भेदी पूजा गीत संगीत चामन नृत्य साथे भणावामां आवेल। विधि विधान विधिकार दीपक भाई कोठारीए करावेल, जयरे संगीत नी रमझट निकेश भाई देठिया गढ़सीसा वालाए जमावेल। जिनालयना ऊंचा श्वेत शिखरोए ध्वजारोहण करवानो लाभ स्वर्गस्थ जीवनबेन खुशालभाई परिवार, अखंड सौभाग्यवती मणिबेन गुलाबचंद पटेल परिवार वाकु, शाह चंदाबेन पूनमचंद घीवाला परिवार, मातृश्री जमकुबाई चापसी तेजबाई तेजपाल परिवार तेरावालाए लीधेल। बपोरनी साधर्मिक भक्ति आ वर्षना ध्वजारोहणना लाभार्थी परिवारों द्वारा योजवामां आवेल। आ प्रसंगे सवारे प्रभातिया भक्तामर स्तोत्र आंगी रोशनी तथा संध्या भक्ति कार्यक्रमों योजाया हता। कार्यक्रम ने सफल बनावा भुज चलगच जैन संघ प्रमुख महेन्द्रभाई शाह, भरतभाई बी शाह पी सी शाह, रमेशभाई शाह, हर्षदभाई शाह, जखुभाई वोरा, भरतभाई सी शाह, राजेश शाह, दीपक शाह तेमज युवा कार्यकर भाई बहनों जहमत उठावी हती। मोहल्ला नेक्स्ट स्टॉप ऑफ हंगर शॉप नंबर 3 आकाशदीप कॉम्प्लेक्स आई एन नगर ऑपोजिट रिलायंस पेट्रोल पंप मुंद्रा रोड भुज। कॉन्टेक्ट नंबर 9824193303। स्वर्गस्थ निरंजनाबेन पंकजभाई मेहता कॉलेज रापरना अध्यापक कुमारी चारवी भट्टनी अनोखी सिद्धि। राष्ट्रीय परीक्षा एजेंसी द्वारा डिसेम्बर 2020 में लेवायेली मददनीश प्राध्यापक बनवा माटे अने जुनियर रिसर्च फेलोशिप GRF माटे योग्यता आपती UGC नेटनी परीक्षानु परिणाम गत शनिवारे बहार पड्यु हतु। कच्छ यूनिवर्सिटी द्वारा आ अग्री परीक्षा माटे तालीम वर्गो योजवामां आव्या हता, जेना बहु सारा परिणाम मळ्या छे एवं आ तालीम वर्गना 9 विद्यार्थीओए सफळता मेळवीने साबित कर्यु छे। खास तो कच्छ यूनिवर्सिटीना तालीम वर्गोमांथी जे 10 विद्यार्थीओए आ अघरी परीक्षा पास करी छे एमां 3 GRFમાંથી 1 રાપરની સ્વર્ગસ્થ નિરંજનાબેન પંકજભાઈ મહેતા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રાધ્યાપક અને UGCની આ અઘરી પરીક્ષામાં મહારાષ્ટ્ર અને ગુજરાતમાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થઈ। કુમારી ચારવીબેન રાજેશભાઈ ભટ્ટ સમગ્ર ગુજરાતમાં વાગડ વિસ્તારની એકમાત્ર સ્વર્ગસ્થ નિરંજનાબેન પંકજભાઈ મહેતા મળી સ્વર્ગસ્થ નિરંજનાબેન પંકજભાઈ મહેતા મહિલા કોલેજ સાથે સમગ્ર વાગડ વિસ્તારને અનન્ય ગૌરવ અપાવ્યું છે। કચ્છ જિલ્લાના હબ ભુજના પરાસામાં માધાપર ગામના વતની અને અતિ સંઘર્ષ વચ્ચે પણ કચ્છ યુનિવર્સિટીની ગુજરાતી વિભાગમાંથી MA કરીને બાળ સાહિત્યના 4 ધુરંધરો શ્રી ઝવેરચંદ મેઘાણીજી, ગીજુભાઈ બધિકા, જીવરામ જોશી અને હરિપ્રસાદ વ્યાસના બાળ સાહિત્ય વિશે ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીમાંથી PhD કરીને શિક્ષણ જગતમાં કંઈક કરી છૂટવાની ભાવનાથી સરોબર ચારવીબેન ભટ્ટને મળેલ એમના માતૃશ્રીનું પ્રોત્સાહન અને દાદાજીએ ગળથૂથીમાં આપેલ વાંચનનો શોખ જેમણે આસિસ્ટન્ટ પ્રોફેસર બની ગયા પછી પણ જાળવી રાખ્યો છે એ એમનો પ્લસ પોઈન્ટ હોવાનું જણાવવા સાથે અહીં સ્વર્ગસ્થ નિરંજનાબેન પંકજભાઈ મહેતા કોલેજના પ્રાધ્યાપક શ્રી અનુબેન ગૌતમભાઈ જોશીના ઘરે ચારવીબેન ભટ્ટ માસાપુરા ન્યૂઝ સાથે ખાસ વાત કરી હતી। અત્રે ઉલ્લેખનીય છે કે શિક્ષિત પરિવારના સંતાનો પણ શિક્ષણમય બની જાય છે જે અત્રે પ્રસ્તુત છે। તો કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા અને રજિસ્ટ્રાર ડૉક્ટર GM બુટાણી સાહેબ દ્વારા UGCની પરીક્ષામાં જ્વલંત સફળતા મેળવનાર કુમારી ચારવીબેન ભટ્ટની આ સિદ્ધિને બિરદાવવા સાથે શુભકામનાઓ ફાટવી હતી। સ્ટોરી બાય ઘનશ્યામ બારોટ, માસાપુરા ન્યૂઝ ચેનલ, રાપર, કચ્છ। નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ TV સમાચાર વન મીડિયા અને માસાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે સવારે જ્યારે કચ્છ મિત્રમાં એક હેડલાઇન જોઈ કે
જી સેટની પરીક્ષામાં, બરાબર છે ને બેન? નેટની જી સેટ અને નેટની પરીક્ષામાં પાસ થયેલ 10 વિદ્યાર્થીઓમાંથી 3 કચ્છના હશે. અને એમાં ખાસ તો મારું ધ્યાન જ્યારે પ્રથમ નંબર ઉપર ગયું ચારવીબેન રાજેશભાઈ ભટ્ટ, ત્યારે મારા એક મિત્રથી વાત થઈ. એમને મને વાત કરી કે ચારવીબેન આપણે રાપરમાં શ્રી નિરંજનાબેન પંકજભાઈ મહેતા આર્ટ્સ એન્ડ કોમર્સ મહિલા કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે. એટલે આખા રાપર માટે એક ગૌરવની વાત છે કે બેને આખા ગુજરાતમાં ફર્સ્ટ રેન્ક મેળવ્યો છે. ખાસ તો આપણે જી સેક અને નેટ આ પરીક્ષા એટલી બધી અઘરી હોય છે મિત્રો કે 5-5 વાર ટ્રાય કર્યા પછી પણ બહુ બહુ હાર્ડ, એટલે એમ કહી શકાય કે 100માં 10 વિદ્યાર્થીઓ પાસ થઈ શકે એવી પરિસ્થિતિવાળી પરીક્ષા એક એવા સંઘર્ષમાંથી આવી અને આ એક મુકામ હાંસલ કર્યું હોય એવા ચારમી બેન આપણી સાથે છે. બેન શું કહેશો તમારા આખા સંઘર્ષ વિશે, અને ખાસ તો અમને આ નેટ અને જી સેટ વિશે સમજાવો. નમસ્કાર. આમ તો નેટ અને જીસેટ એવી પરીક્ષા છે કે જે પરીક્ષામાં આપણે આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકેની પદવી પ્રાપ્ત કરતા હોઈએ છીએ, અને આ પરીક્ષામાં જ્યારે આપણે પાસ થઈએ છીએ ત્યારે એક આપણે આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકેનું જેને કહેવાય ને કે એક પદવી લઈએ છીએ. એમાં એવું હોય છે કે જો તમે પહેલો નંબરે આવો અથવા તો તમારો હાઈએસ્ટ રેન્ક હોય કટ ઓફમાંથી તો તમે JRF કહેવાઓ છો. અને JRFમાં એવું હોય કે તમે PhD કરતા હો, ચાલુ PhD હોય તમારી, તો તમને સરકાર મહિને સ્ટાઇપેન્ડ રૂપે 30,000, 35,000 અથવા તો 40,000 એવું JRF અને SRF રૂપે ભથ્થું આપે છે. અને આ JRFની પરીક્ષામાં મેં પાસ કરી એટલે મને ખ્યાલ છે કે એક વર્ષની મહેનત અને વત્તા 12-13 કલાકનું સતત વાંચન, પરિવારનો સાથ, હા, અને એવી રીતે જ એટલો જ ગુરુજનોનો સાથ સહકાર એ મળ્યો અને આજે હું આ પરીક્ષા પાસ કરી શકી છું. અને અત્યારે મને એમાં 300માંથી 188 માર્ક આવ્યા છે અને મેં JRFની જે સિદ્ધિ છે તે હાંસલ કરી છે. ખાસ તો દર્શક મિત્રો, આટલું બધું વાંચન કરવું બહુ તમે ચશ્મા જોઈ શકો છો બેનને, એટલે એમની મહેનત તો દેખાય છે, પણ ખાસ તો બેન આ પ્રેરણા તમને ક્યાંથી મળી આટલા વાંચનની? મને મારા ગુરુઓ તરફથી આ પ્રેરણા મળી, કારણ કે હું એમને સતત જોતી અને સતત એ લોકો મને એમ કહેતા કે તમે સતત વાંચો. દર્શનાબેન ધોળકિયા છે જે અત્યારે કચ્છ યુનિવર્સિટીમાં અધ્યાપક તરીકે ફરજ બજાવે છે અને ડીન છે ગુજરાતી વિભાગના, તો એ સતત અમને કહેતા કે સતત વાંચો, જીવનમાં વાંચનનું એટલું મહત્વ છે. અને જો આજે અમે આ અહીંયા અહીં છીએ તો કાલ સવારે તમે પણ આવી રીતે અધ્યાપક તરીકે જોડાઓ. અને ત્યારથી મને એવું થઈ ગયું કે જો બેન અધ્યાપક આવી રીતે આમ સલાહ આપતા હોય તો આપણે પણ આવું કરી શકીએ. અને બેન તરફથી, ચૈતાલીબેન ઠક્કર છે કે દર્શનાબેન ધોળકિયા છે એમના તરફથી મને પ્રેરણા મળી. મારા મમ્મી પપ્પાએ પણ મને, એક મારી માએ મને સપનું બતાવ્યું કે જો તું થા તો તું અધ્યાપક જ થા, અને એ માનું સપનું આજે જાણે કે સાકાર થવા જઈ રહ્યું હોય એની ખુશી મને વધારે છે. ખાસ તો દર્શક મિત્રો, ચારમી બેન જ્યારે રાપરની આર્ટ્સ એન્ડ મહિલા કોલેજ અને રાપરમાં છે, ખાસ તો બેન અમારી જે આમ તો આમ જોઈએ તો રાપરમાં સ્ત્રી શિક્ષણ ક્ષેત્રે અમે ખૂબ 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 પાછળ છીએ. અભિનંદન પંકજભાઈ કે એમણે કંઈ કોલેજનું બનાવી, અને શું કહેશો આખી કોલેજ વિશે અત્યારે તમારી જે કોલેજનું શું છે આખું? ખાસ કચ્છ આખો એમ એટલો બધો વિસ્તાર એવો છે કે જ્યાં કને હજી આપણે જોવા જઈએ ને એટલું સ્ત્રી શિક્ષણ નથી. અને મને એવું થયું, હું આમ તો માધાપર રહું છું, ભુજમાં મેં અભ્યાસ કર્યો, પણ મને એવું હતું કે એવા વિસ્તારમાં જઈને હું છોકરીઓ માટે કંઈક કરું કે છોકરીઓને પ્રેરણા મળે અને વધતા પ્રોત્સાહન મળે. કેમ કે ઘણી છોકરીઓને ભુજ એટલે શું, માધાપર એટલે કયું ગામ, વાંચન એટલે શું, પુસ્તકાલય એટલે શું, એની કંઈ ખબર જ નથી હોતી. અને જેવી મને ખબર પડી કે મારા બેને મને વાત કરી કે રાપરમાં કોલેજમાં જગ્યા ખાલી છે, અને તરત મેં ઉત્સાહ બતાવ્યો કે બેન ગમે એવો વિસ્તાર છે, વાગડ પણ મારા માટે તો ભલો છે, અને એમ વિચારી અને હું આજે અહીં આવી છું. અને મહેન્દ્ર સાહેબનો મેં સંપર્ક કર્યો તો અને એમણે કહ્યું કે તમે આવો, તમારા માટે કાયમ આ કોલેજના દરવાજા ખુલ્લા છે. અને મને એટલી જ મજા આવી કેમ કે છોકરીઓ પણ એટલી મને સપોર્ટિવ મળી, આખો સ્ટાફ પણ એટલો જ સપોર્ટિવ મળ્યો, અને મને સતત એ લોકોએ પણ પ્રેરણા અને પ્રોત્સાહન આપ્યા છે. બાળકોને ભણાવતા ભણાવતા પણ હું ઘણું શીખી છું. અને હું એટલું જ કહું કે રાપરમાં પણ આજે પણ હું એવું માનું કે જો છોકરી હોશિયાર હોય, એ આગળ વધવા માંગતી હોય, તો છોકરીઓને ભણાવો અને એને ખૂબ આગળ વધારાવડાવો. એને વાત કરી ભણવાની, એટલે હું ખાસ વાત કરી બેન જે વિષય ઉપર PhD કરી રહ્યા છે એનો વિષય છે બાળ સાહિત્યની 4 એવી હસ્તીઓ, ઝવેરચંદ મેઘાણીજી, ગીતુભાઈ બધેકા બેન, બીજા બેન આમ તમે આજે આ વિષય પસંદ કરવા પાછળનું કારણ શું?
જો બાળકમાં આપણે બાળસિંચન એવું વિષય છે કે જ્યારે આપણે એને કેળવણી આપીએ છીએ ને તો એ નાનપણથી અપાય, બાળક મોટું થાય પછી એને આપણે સંસ્કાર નથી આપતા. તો બાળકને કેવી રીતે કેળવવું ને એ આ આ બધા સર્જકોએ કેવી રીતે શીખવ્યું છે, કેવી રીતે જાણ્યું છે? તો મેં એવા સર્જકો લીધા મેઘાણી, આપણે ખાલી એને લોક સાહિત્યકાર તરીકે જ ઓળખીએ છીએ, તો એનું એક પાસું રહી ગયું, તો જે બાળ કેળવણીકાર તરીકે પણ હતા ગીજુભાઈ બધેકા, જેમને મોન્ટેસરી પદ્ધતિથી માંડી અને એમનું બાળ શિક્ષણ એટલું જ જાણીતું છે, નામ પણ એનું છાડીમાં પડ્યું, એટલે એક પુરુષ પણ કેવું માનું પાત્ર ભજવી શકે એ આપણે જાણવા મળે. અને જીવરામ જોશી અને હરિપ્રસાદ વ્યાસને તો કોણ, આપણે નાનાથી મોટા આ બધી વાર્તાઓ સાંભળીને જ થયા છીએ. એટલે આ વાર્તાઓથી બાળકને કેવી કેવી કેળવણી મળે છે એના અભ્યાસ માટે ખાસ મેં આ વિષય પસંદ કર્યો છે. ખાસ તો બેન, તમે જે વિષય પસંદ કર્યો અને તમે જે ભણવા માટેનું તમને ઘરેથી પ્રોત્સાહન મળ્યું, તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ આ શિક્ષિત હતું કે તમને શિક્ષણની, તમારા ફેમિલી બેકગ્રાઉન્ડમાં એવું કેમ લાગ્યું કે દીકરીઓને ભણાવવી જોઈએ અને તમને આટલું બધું પ્રોત્સાહન મળ્યું? એમાં મારી મમ્મીને હું વધારે મારી મમ્મીને યશ આપીશ, કારણ કે સતત મારી મમ્મી એમ કહેતી કે આગળ ભણો, આગળ વધો, અને એનામાં મારી માનો સૌથી વધારે હિસ્સો હતો. અને મારા દાદા જે 2 થી 3 કલાકનું રોજનું એ સમયગાળા દરમિયાન પણ વાંચન હતું, પોતે PWDમાં નોકરી તો કરતા પણ સાથે 3 થી 4 કલાક વાંચતા, એમના બધા ભાઈઓ પણ જે છે એ સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા છે, એટલે જાણે કે નાનપણથી જ મને આ વસ્તુ ગળથૂથીમાં ક્યાંક મને મળી હોય એવું પણ મને આજે લાગી રહ્યું છે. દર્શક મિત્રો, ખાસ તો બેન હું તમને એમ કહી કે તમે અમારી રાપર તાલુકાની દીકરીઓને શું સંદેશ આપશો આગળ ભણવા માટેનો, વાંચન માટેનો, અને તમે જે સપનું સેવ્યું એમાં તમને કરવો પડેલો સંઘર્ષ વિશે સંઘર્ષ ખાસ. રાપરની છોકરીઓને હું એક જ વસ્તુ કહીશ, હું એમના ફેમિલીને પણ એ વિનંતી કરીશ કે તમે તમારી દીકરીઓને ભણાવો, એવું ન વિચારો કે હવે 12મા પછી તો એ પરણી જશે અથવા તો એ થોડું ઘણું કમાય કે ભણવાનું એટલું શું મહત્ત્વ છે. નાના મોટા ગામડામાંથી આવે છે તો એક્સટર્નલ ભણવું કે કોલેજમાં ના આવવું કે એવું ન રાખો, તમે આવો, તમે ભણો, કારણ કે કોલેજના 3 વર્ષ એટલા પાયાના વર્ષ છે ને કે એમાંથી જ માણસ શીખે છે, એમાંથી માણસ ઘડાય છે. અને હું રાપરની છોકરીઓને એ જ કહું કે તમે એવું ન વિચારો કે હવે આગળ નથી ભણવું, જ્યારે તમે બહારની દુનિયામાં રાપરથી પણ ક્યારેક બારે જાઓ એવું તમે વિચારીને આગળ વધો, અને રાપરથી તમે જ્યારે બારે જાઓ છો ને ત્યારે તમને સમજાય છે કે છોકરીઓ કેટલી બધી આગળ છે, અને ત્યારે પછી આપણી પાસે અફસોસ સિવાય કાંઈ નથી હોતું. એટલે હું એવું જ ઈચ્છું અને હું દરેક છોકરીઓને ખાસ રિક્વેસ્ટ કરું કે બને એટલું વાંચો, વિચારો અને આગળ વધો, અને જો કોઈ ન માનતું હોય ને ઘરે ભણાવવા માટે તો તમે એટલું સાબિત કરી દો કે તમારી પાસે કઈ શક્તિ છે અને તમે કઈ રીતે એમાં આગળ વધી શકો છો. એકીચોટ તમને સંઘર્ષ કરવો પડશે, તમને લોકો સાથ નહીં આપે, પણ બધામાંથી તમને એક જ વસ્તુ ઇમ્પ્રૂવ કરવાની છે કે હું કંઈક છું અને હું કંઈક કરી શકું છું. બસ ખાસ તો બેને તમને જે બેને આમંત્રણ આપ્યું અને અમારી સૌ નિરંજનાબેન પંકજભાઈ મહેતા કોલેજમાં આવી અને કેવું લાગ્યું? મને બહુ મજા આવી, અને આ બેન મને અનુબેને મને જાણે કે ઘરની વ્યક્તિઓ, હું રાપરથી આવું છું અને ક્યારે પણ કોઈ વસ્તુની ખોટ ન પડવા દીધી હોય એવું મને આ લોકો પાસેથી લાગ્યું છે. એટલે જ્યારે હું અહીંયાથી મૂકીને જઈશ ને ત્યારે એક લાગણીસભર વાતાવરણ તો લેતી જઈશ, પણ આવા આત્મીયજનોને ખોઈને જઈશ ને એનો અફસોસ મને વધારે છે. અને ક્યારે બેન કાંઈ પણ હોય તો બેન છે, દાદા છે, દાદી છે, ગૌતમભાઈ છે કે નાના બાળકો છે, તો આ પણ મારી કેળવણીનો એક ભાગ હતા, એક હિસ્સો હતા. એટલે મારું PhDનું જાણે કે ફિલ્ડ વર્ક અહીં ચાલતું હોય ને ક્યારેક મને એવું પણ લાગી રહ્યું હતું. શું કહેવાનું? બસ હું એ જ કહું કે ચારુબેન આટલી બધી જે સફળતા મેળવી છે બહુ ખરેખર એમને ઘણી બધી એમને મહેનત કરી છે. 12 થી 13 કલાકનું રીડિંગ કર્યું છે. જ્યારે અહીંયા આવે ત્યારે મને એમ થયું કે ચારુબેન તમે ત્યાં અહીંયા વાગડ માયા, તમારાથી વંચાશે, કઈ રીતના તમે કરશો? તો કનુબેન બધું કવર કરી લઈશ. મેં તો તને જ્યારે બી સપોર્ટ પડે, જ્યારે બી એની ટાઈમ તને કાંઈ બી કામ હોય, પુસ્તકો લેવા જવા હોય, તો તું કાંઈ બી અડધી રાતે કહેજે. બટ એટલું બધું એમને સંઘર્ષ કરી અને આજે જ્યારે GRF એમને પ્રાપ્ત કર્યું, યાની કે એમ કહેવાય કે ફર્સ્ટ નંબર ગુજરાત અને મહારાષ્ટ્રમાં લાવી અને એને પોતાનું નામ એના મમ્મી પપ્પા નું નામ રોશન કર્યું અને ઇવન અમારી બ્રહ્મ સમાજનું પણ સાથે સાથે નામ રોશન કર્યું. એટલે બસ હું એ જ કહીશ કે બધી જે બી દીકરીઓ છે ચારે બેનામાંથી કંઈ બી શીખ લઈ અને થોડું આગળ વધે. અને ખાસ કરીને હું આ બધી દીકરીઓને પ્રાચીને પણ એમ જ કહું છું કે જો આવા સારા ઉદાહરણો લઈ અને એ આપણી સમાજનું નામ રોશન કરે, આપણા દેશનું નામ રોશન કરે. શું કહેશો? હું ચારે બેનના જેમ મોટી થઈને ડોક્ટર બની. તો દર્શક મિત્રો, આ છે સંસ્કારોની વાત. હું એ ચારમી બેનના જેમ ભણી અને ડૉક્ટર બનીશ. ખાસ તો દીકરીઓને ભણવું જોઈએ એવા સંદેશ સાથે ચારમી બેને જે સમગ્ર ગુજરાત અને મહારાષ્ટ્રમાં ફર્સ્ટ રેન્ક મેળવ્યો છે એ બદલ મા આશાપુરા ન્યૂઝ તરફથી પણ તમને બેન ખૂબ ખૂબ અભિનંદન. કેમેરામેન શ્યામજીભાઈ ભૂત સાથે ઘનશ્યામ બારોટ, મા આશાપુરા ન્યૂઝ, રાપર, કચ્છ.
નો સૂરજ ઉગ્યો રે ખેતર માં સાગર લક્ષ્મી બાજરી બિયારણ સાગર લક્ષ્મી એગ્રી સીડ્સ નું ઉત્પાદન સાગર 222 પ્લસ હાઇબ્રિડ બાજરી બિયારણ સાગર લક્ષ્મી વાવો લક્ષ્મી નો સાગર ઘર માં લાવો સાગર લક્ષ્મી બાજરી બિયારણ વિકલાંગ જીવન વિકાસ મંડળ નાની ખાખર ખાતે રહેતા માનસિક દિવ્યાંગનું 21 વર્ષે પરિવાર સાથે મિલન થયું. માનસિક આરોગ્ય કેન્દ્ર ભુજ દ્વારા મંગલભાઈ સોમાભાઈ બારિયાને શ્રી વિકલાંગ જીવન વિકાસ મંડળ નાની ખાખર ખાતે દાખલ કરવામાં આવેલ હતા. તે માનસિક બીમારીના કારણે 21 વર્ષ પહેલાં એમના ઘરેથી નીકળી ગયેલ હતા અને એમની યાદશક્તિ જતી રહી હતી. તે રખડતા ભટકતા માનસિક આરોગ્ય કેન્દ્ર ભુજના સ્ટાફને મળી ગયેલ હતા અને એમને હોસ્પિટલ ખાતે સારવાર કર્યા પછી વિકલાંગ જીવન વિકાસ મંડળ નાની ખાખર ખાતે છેલ્લા 6 વર્ષથી દાખલ હતા. માનસિક આરોગ્ય કેન્દ્ર ભુજની સતત ચાલતી સારવાર તેમજ સંસ્થા દ્વારા ટાઈમસર અપાતી દવા અને સારી સાર સંભાળથી મંગલભાઈને થોડી ઘણી યાદશક્તિ આવી ગયેલ હોવાથી હોસ્પિટલના સ્ટાફ અને ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનના સ્ટાફની ખૂબ મહેનતથી મંગલભાઈનો પરિવાર ગામ ગોધરા જિલ્લો પંચમહાલ ખાતે મળી ગયેલ. એમના પરિવારમાં એમની દીકરી જમાઈ બેન અને બનેવી છે. 21 વર્ષ પછી પરિવાર સાથે મિલન થતાં પરિવારમાં હર્ષની લાગણી અનુભવી હતી અને પરિવારે સર્વેનો આભાર વ્યક્ત કર્યો હતો. સ્ટોરી બાય પરેશ જોશી, માસાપુરા ન્યૂઝ ચેનલ, માંડવી, કચ્છ. માં મોટર ડ્રાઇવિંગ, સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ. ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન, આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે. વિશ્વ માતૃભાષા દિવસે કવિ અને સાહિત્યકાર જયંતિ જોશી સબાબ સાથેની એક મુલાકાત, જુઓ વિશેષ રજૂઆત. નમસ્કાર દર્શક મિત્રો, આજે 21 ફેબ્રુઆરી એટલે કે વિશ્વ માતૃભાષા દિવસ. બાળક જન્મે છે અને રડે છે તે તેની માતૃભાષામાં રડે છે, આગળ જતા એના સંસ્કારો મુજબ તેની ભાષા તે અપનાવતો જાય છે. પરંતુ જે માતૃભાષા છે તેનું ગૌરવ, તેની ખુમારી અને તેનો આદર દરેક વ્યક્તિ બને હોવો જોઈએ. આજે અત્યારે આપણી સાથે છે ખ્યાતનામ કવિશ્રી જયંતિભાઈ જોશી સબાબ, કે જેઓ એ ગુજરાતી, સંસ્કૃત અને કચ્છી ભાષામાં ઊંડું ખેડાણ કર્યું છે અને તેઓની ઘણી બધી રચનાઓ પ્રસિદ્ધ થઈ છે અને સુપ્રસિદ્ધ પણ થઈ છે. તો આપણે સબાબ સાહેબને પૂછશું કે સબાબ સાહેબ, આજે જે માતૃભાષા ગૌરવ દિવસ છે તેને આપ કઈ રીતે મૂલવશો? ઓમ વાંગ મે મનસી પ્રતિષ્ઠિતા, મનો મે વાચિ પ્રતિષ્ઠિતમાવિરાવિર્મ એધિ, વેદસ્ય મ આણિસ્થ શ્રુતમ મે પ્રહાસી, અનેનાધિતેન હોરાત્રાન સંદધામિ, ઋતમ વદિષ્યામિ સત્યમ વદિષ્યામિ, તન્મામવતુ તદ્વક્તારમવતુ, અવતુ માં અવતુ વક્તારમવતુ વક્તારમવતુ વક્તારમ. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. ઓમ નમો રિહંતાણમ, ઓમ નમો સિદ્ધાણમ, ઓમ નમો આયર્યાણમ, ઓમ નમો ઉજ્જાયાણમ, ઓમ નમો લોયે સવસાહુણમ. એસો પંચણ મુકારો સવ પાવ પણાસણો, મંગલાણંચ સવ્યેસિં પઢમં હવૈ મંગલમ. આ કાર્યક્રમ જોનારા સહુ મિત્રોને ખૂબ જ આદર ભર્યા નમસ્કાર. નિલેશભાઈ, આપનો પ્રશ્ન મારા મનમાં એવું સ્પંદન જગાડે છે કે માણસ
જ્યારે જન્મે છે ત્યારે માના ખોળામાંથી પહેલો શબ્દ બોલતા શીખે છે અને સ્વાભાવિક રીતે જ એ શબ્દ એના લોહીમાં વણાઈ જાય છે કારણ કે સૌથી પહેલું જે જુએ છે એ માતા પિતાને જુએ છે ઘરના સંસ્કારો જુએ છે અને એ રીતે એને જન્મથી એટલે કે ગળથૂથીમાંથી માતૃભાષાનું શિક્ષણ મળતું થઈ જાય છે નિશાળે આપણે કદાચ મોડા મોકલીએ એને પરંતુ એ પહેલાં ઘરના વાતાવરણમાંથી માતા પિતાની વાણીમાંથી એને જે મળતું હોય છે એમાંથી માતૃભાષા એટલે કે માતૃભાષા સાચા અર્થમાં આપને કહું તો માતાનો અક્ષર દેહ છે જે દેહ માતા કદાચ હયાત રહે ન રહે પણ એણે આપેલી આ જે ભાષા છે એ રૂપે એ નિરંતર સાથે રહેતી હોય છે તો એ એ જે વાણી છે એ જે ભાષા છે તમને મળેલી એનો મહિમા અનન્ય હોય છે આજે વિશેષ રૂપે તમે વાત કરવા આવ્યા છો કે વિશ્વ માતૃભાષા દિવસ તો એમાં એવું થયું હતું કે પૂર્વ બંગાળ સમજો બાંગ્લાદેશ જેને આપણે કહીએ છીએ એ વખતે પૂર્વ બંગાળ એમાં પૂર્વ પાકિસ્તાન હતું એ તો એ જે પાકિસ્તાનમાં વાળાઓએ શું કર્યું કે ત્યાં આગળ ઉર્દુને રાષ્ટ્રભાષા તરીકે ઠોકી બેસાડી તો એ લોકોએ એનો વિરોધ કર્યો અને એમણે કહ્યું કે અમારી તો બંગાળી છે ને એ જ અહીંયાની ભાષા હોવી જોઈએ અમને આ બીજી કોઈ નહીં ચાલી શકે અને એ વખતે એને માટે એ લોકોએ જે ફનાગીરી વહોરી અને એ વાત સાબિત કરી આપી કે માતૃભાષાથી ઉપર કશું ન હોઈ શકે તો એ વખતનું આ ઉદાહરણ લઈને તેમજ જુદા જુદા સમયે વિશ્વમાં જે બનાવો બન્યા એના ઉપરથી યુનેસ્કોએ આ દિવસને વિશ્વ માતૃભાષા દિવસ તરીકે સ્થાપિત કર્યો છે હવે સ્થાપિત કરવા પાછળનું જે મોટામાં મોટું પરિબળ છે તે એ છે કે માણસે પોતાની ગળથૂથીમાં મળેલી ભાષાની ઉપેક્ષા કરવી જોઈએ નહીં હવે એનું આજે મહત્ત્વ એટલા માટે છે કે આપણે જોઈએ છીએ કે લોકો જે છે એ પોતાના બાળકોને બને ત્યાં સુધી અંગ્રેજી માધ્યમમાં મોકલતા થઈ ગયા છે અને એ વખતે આપણે ભૂલી જઈએ છીએ કે નિજ ભાષા ઉન્નતિ અહે સબ ઉન્નતિ કો મૂલ નિજ ભાષા ઉન્નતિ બિના મિટત નહીં કો શૂલ જ્યાં સુધી પોતાની ભાષાની ઉન્નતિ ના થાય ત્યાં સુધી હૃદયનું શૂળ મટતું નથી હોતું પોતાની ભાષાની ઉન્નતિ જ બધી ઉન્નતિનું મૂળ હોય છે એ વસ્તુ ધ્યાન રાખવા જેવી છે અને તમે જોયું પણ હશે કે દાખલા તરીકે બાળકને તમે અંગ્રેજી માધ્યમમાં મૂકી દીધું ઘરમાં તો કોઈ અંગ્રેજી વાતાવરણ ક્યાંથી મળવાનું કારણ કે આપણે થોડા અંગ્રેજ છીએ એટલે એને પરિણામે શું થતું હોય છે કે બાળક અતો ભ્રષ્ટ તતો ભ્રષ્ટ નથી એ ગુજરાતી પણ સારી રીતે બોલી શકતું કારણ કે એની પર અંગ્રેજી ઠોકી બેસાડવામાં આવે છે નાનપણથી અને નથી એને અંગ્રેજી આવડતી કારણ કે ઘરમાં કે આ આજુબાજુ એનું વાતાવરણ નથી તો એવી પરિસ્થિતિમાં જે અભિવ્યક્તિ જે છે એ આત્માનો જન્મસિદ્ધ અધિકાર છે એ વાત સાચી પરંતુ જો એને માતૃભાષા મળે તો એ અભિવ્યક્તિ સોળે કળાએ ખીલી ઉઠતી હોય છે અને એને માટેના પ્રયત્નો થતા હોય છે આપને ખરેખર એ વાતને જાણીને નવાઈ લાગશે કે આપણું જે ભારતમાં બંધારણના જે અધિકારો છે ને એમાં પણ દરેક બાળકને માતૃભાષામાં શિક્ષણ મળે એ એની પાયાની જોગવાઈ છે અને એટલા માટે જ ગુજરાત સરકાર ગુજરાતીમાં કરે અને ગુજરાત સરકારે તો આ વખતે આ સરસ મજાનું પગલું પણ ભર્યું છે કે તમે જે તમારી પાસે જે વ્યવસાયિક સંસ્થાનો હોય કોઈ હોટલ હોય કે કંઈ હોય તો એમાં તમારે એના જે પાટિયા છે બેનર છે એ ગુજરાતીમાં લગાડવાના રહેશે એ બહુ સારી વાત છે કદાચ બહુ કોઈ બહારથી આવતા લોકો હોય તો આપણે એને માટે નીચે હિન્દીમાં પણ લખીએ કારણ કે એ પણ આપણી રાષ્ટ્રભાષા છે તો એ રીતે આપણે આપણી ભાષાઓનો મહિમા કરીએ એ બહુ જરૂરી હોય છે જો આપણે જ એ નહીં કરીએ તો પછી બીજા પાસે શું અપેક્ષા રાખશું અને એવી રીતે તમે હાલના તબક્કે જે બહુ ચર્ચિત પ્રશ્ન છે એ છે કચ્છી ભાષાની માન્યતાનો પ્રશ્ન એ પ્રશ્ન પણ એની સાથે જોડાયેલો છે કારણ શું છે કે જ્યાં સુધી તમે તમારી માતૃભાષાને માન્યતા આપતા નથી ત્યાં સુધી બીજા લોકો તમારી માતૃભાષાને માન્યતા આપે એવું તમે કેવી રીતે અપેક્ષા રાખી શકો અને માતૃભાષામાં આપણે જ્યારે જોઈએ ને ત્યારે આપણને સમજાય છે કે આપણી માતૃભાષામાં તો બધું જ છે કંઈ પરંતુ આપણે એવા છીએ કે આપણી પાસે બધું હોવા વિશેની શક્યતા વંચિત કુકમાવાળાનો શેર છે હો દોસ્ત આપણી પાસે બધું હોવા વિશેની શક્યતા
પણ સ્વાભાવિક થઈ ગયું છે હાથનું લંબાવવું. વાહ વાહ. કોઈની પાસે ઉછીનું લેવાની જે વૃત્તિ છે એ એટલે આપણી પાસે એટલી બધી ઘૂસી ગઈ છે કે આપણે આપણી ભાષામાં રહેલી સમૃદ્ધિ જે છે એનો ખ્યાલ નથી આવતો. આપણે એના તરફ વળતા નથી, એને સમજવાનો પ્રયત્ન કરતા નથી, આપણે એને સમૃદ્ધ કરવાનો પ્રયત્ન પણ નથી કરતા. દાખલા તરીકે બીજી ભાષાના શ્રેષ્ઠ કાવ્યો હોય, બીજી ભાષાનું શ્રેષ્ઠ સાહિત્ય હોય, એને આપણે આપણી ભાષામાં લાવવું જોઈએ. એને બદલે ઊંધો પ્રવાહ ચાલે છે. દાખલા તરીકે કચ્છીમાંથી અંગ્રેજી જવાના ઘણા બધા પ્રયત્નો કરે છે અને એને લોકો હારતોરા કરે છે, સન્માને છે, બધું કરે છે, ભાઈ આમ થયું. પરંતુ અંગ્રેજીમાંથી કચ્છીમાં લાવો ને, કચ્છીને સમૃદ્ધ કરો તમે, કચ્છીને એવી બનાવો જેથી કરીને યુપીએસસીની પરીક્ષા પણ જો કાલે આપવી હોય તો આપણે કચ્છી ભાષામાં આપી શકીએ. અને એટલા માટે મારું જે અંગત મંતવ્ય છે તે એ છે કે ક્યાંક કોઈને રાજકીય ઈચ્છાશક્તિનો અભાવ વર્તાય, ક્યાંક કોઈને સામૂહિક ચેતનાનો અભાવ વર્તાય, પરંતુ મારું જે મંતવ્ય છે તે એ છે કે દરેક જણ જે જ્યાં બેઠો છે તે એ પોતાની માતૃભાષાનું સ્મરણ કરે અને એનું એ માતાનું ઋણ છે, દૂધ સાથે મળેલું ઋણ છે એમ સમજીને એ ભાષાને સમૃદ્ધ કરવા માટે, એ ભાષાને એક ઊંચી લેવલ પર લઈ જવા માટે એણે પ્રયત્નો કરવા જોઈએ. અને એવા પ્રયત્નો સમયે સમયે લોકોએ કર્યા પણ છે. દાખલા તરીકે કારાણી બાપાને તમે યાદ કરો છો, હમણાં થોડા વખત પછી એમની જન્મજયંતિને આવશે તો એમણે એમ લખ્યું કે મોતીડા અમોલ એડા બાબાણી બોલી જા બોલ જગમે ન જોડે જોડ જાડેજી જવાનજી રુક જાડી સકર જાડી રુક જાડી નકર સકર જાડી શીરી વારી અકડ અનોખી અતિ ગતિ ગ્રામ બાણજી કોછે મેં કડક કચ્છી વાણી જે કડાકે વારી. બહુ સરસ મજાનું આ કારાણીનું એક જે મુક્તક છે એ યાદ કરવા જેવું છે કે મોતીડા અમોલ એડા બાબાણી બોલી જા બોલ જગમે ન જોડે જોડ જાડેજી જવાનજી રુક જાડી નકર સકર જેડી સીરી વારી અકડ અનોખી અતિ ગતિ રામ બાણજી કોછે મેં કડક કચ્છી વાણી જે કડાકે વારી વિજ જે વરાકે વારી જોત જંત જાનજી તાજી ગોળો છોટે તોટે તોપ જો ગલોલો તેડી કારાણી છે ચોટ કચ્છી વાણીજી કમાનજી. તો કચ્છી વાણીની કમાનની આ વાત કારાણીજી કહી ગયા છે. એનાથી પણ આગળ લોકોએ કહી છે. 1200 વર્ષ જૂની આ કચ્છી ભાષા છે તો એને આગળ વધારવા માટેના પ્રયત્નો દરેક કચ્છી જ્યાં બેઠા હોય વિશ્વભરમાં એને કોઈ બંધારણીય માન્યતા મળતા મળશે. પણ આપણે એને માટે વધુ યોગ્ય બનીએ, એ બંધારણીય માન્યતા મેળવવા માટે આપણી ભાષાને શ્રેષ્ઠતમ સ્થાને મૂકીએ એ માટે પહેલી શરત એ છે કે આપણે એને માન્યતા આપીએ. આપણે એને આગળ વધારીએ. કચ્છી ભાષાની વાત કરી જી, તો કચ્છી ભાષા પણ કચ્છની અંદર અલગ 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 એરિયામાં અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ રીતે બોલાય છે. જેમ કે રબારી સંપ્રદાય છે કે સોઢાસ છે, એ લોકો અબડાસામાં છે, એ અલગ અલગ બોલાય છે. તો એનું કારણ શું ને એને આપણે કેવી રીતે એકજૂટ કરી શકીએ? આમાં શું છે કે દરેક ભાષા છે ને એમાં બોલીઓ હોય છે. જેમ દાખલા તરીકે ગુજરાતીમાં સુરતી અલગ હોય, ચરોતરની અલગ હોય. હવે એને સ્ટાન્ડર્ડાઇઝેશન ઓફ ડાયલેક્ટ ઇઝ લેંગ્વેજ, ભાષાઓનું માનકીકરણ કરવું જોઈએ. એટલે કે બધી બોલીઓ ભેગી કરીને એમાંથી જે શ્રેષ્ઠ હોય વ્યવસ્થિત એને આપણે એક કેન્દ્ર સ્થાને મૂકીને એની આજુબાજુ વસ્તુઓ રચાય. એટલા માટે એમ કહેવાય છે કે સાહિત્યમાં જે ભાષા શીખવવામાં આવે છે એ કોઈની માતૃભાષા હોતી નથી. બરાબર છે. જેમ દાખલા તરીકે હિન્દી જે ક્લાસરૂમમાં શીખવાય છે વર્ગખંડોમાં, એ હિન્દી કોઈની માતૃભાષા નથી. કોઈ બગેલી છે, કોઈ બુંદેલી છે, કોઈ છત્તીસગઢી છે, કોઈ ભોજપુરી છે, કોઈ વ્રજ ભાષા છે, કોઈ અવધી છે, આ બધી બોલીઓ છે. એમ કચ્છીને પણ પોતાની અલગ અલગ બોલીઓ છે. એમાંથી એક જે છે ને જાડેજી બોલી, એને માનકીકરણ તરીકે સ્થિર કરીને, કારણ કે હંમેશા એ સેન્ટર પોઈન્ટમાં રહી છે, કેન્દ્રસ્થાનમાં એ જ વસી છે, અને એટલા માટે એને આજુબાજુ રાખીને ભાષાનું માનકીકરણ થતું રહે છે. અને એને કારણે એ જે છે એને વચમાં રાખીને વાત થાય. જેમ તમે મને પ્રશ્ન પૂછશો કે ગુજરાતીમાં કઈ એવી બોલી હતી કે જેને કેન્દ્રમાં રાખીને આ બોલીઓનું માનકીકરણ થયું, તો હું આપને કહું કે નડિયાદના નાગરોની જે બોલી હતી ને એને કેન્દ્રસ્થાનમાં મૂકવામાં આવી અને પછી બીજી ભાષાઓએ એને સમૃદ્ધ કરી. અને એ સમૃદ્ધ કરવાને કારણે ધીમે ધીમે એનું પિંડ બંધાતું ગયું અને 350-400 વર્ષથી આ નિરંતર આ પ્રક્રિયા ચાલતી રહી. આજે બહુ વિકસિત ભાષાઓમાં ગુજરાતી ભાષા છે.
કારણ કે એણે ઠેકઠેકાણેથી ઘણું બધું લીધું પણ છે અને લેવું જોઈએ, કારણ કે દરેક ભાષામાં ચાર જાતના શબ્દો હોય છે, તત્સમ, તદ્ભવ, દેશજ અને વિદેશી. તો વિદેશી શબ્દોનો પણ આપણને છોશ ન હોય, બહારથી થોડાક શબ્દો આવે, પરંતુ એવું ન થવું જોઈએ કે ફક્ત વિદેશી શબ્દો અને કર્તા ક્રિયાપદ જ આપણી ભાષાના હોય તો પછી એ ભાષા ભાષા રહેતી નથી. તો આવી રીતે જે ભાષાઓ આપસમાં આપણે ભારતીય ભાષાઓ એકબીજાને સમૃદ્ધ કરીએ, પરંતુ આપણી જે મા બોલી છે, આપણી જે માતૃભાષા છે, એનો મહિમા કરીએ, એને આગળ વધારીએ, એ આજના સમયની માંગ છે. ફક્ત આજના દિવસ પૂરતું નહીં, દિવસ તો આવશે ને જશે, પરંતુ કાલે પાછું એની પર પાણી ન ફરી વળે એ જોવાની આપણી જવાબદારી છે. કારણ કે સતત સજગતા સિવાય આનો ઉકેલ આવી શકે એમ છે નહીં. કોઈ એક પગલું ભર્યાથી કશું થતું નથી. દરેક જણે, દરેક લેવલે, જે સ્તર ઉપર આપણે બેઠા છીએ એ સ્તર ઉપર માતૃભાષાને સારી કરવા માટે આપણે શું કરીએ? દાખલા તરીકે બજારમાં આપણે જતા હોઈએ તો કોઈ ઠેકાણે પાટિયામાં ખોટું સ્પેલિંગ લખેલું હોય, જો કે જોડણી, તો આપણે દુકાનદારને મળીને કહેવું જોઈએ કે ભાઈ આજ તું માતૃભાષામાં આપણે કરીએ તો આનો સુધાર બહુ બહુ, તો થોડો ખર્ચો લાગશે. તો આપણે કોઈ ડોનર ગોતીને પણ હું તને પેઇન્ટિંગનો ખર્ચો આપું છું, પણ તું આ બરાબર કર. કારણ કે હ્રસ્વ દીર્ઘના ફરકથી પણ અર્થ બદલી જતો હોય છે. બરાબર છે. જેમ કે આદિપુર છે, એમાં આદિ દીર્ઘ લખો તો અભ્યસ્ત થાય અર્થ. બરાબર. દી હ્રસ્વ લખો તો જ પૂર્વ થાય. સૌથી પહેલું કયું હતું? આદિ. હા, તો આદિ માનવમાં આદિ દી હ્રસ્વ છે. જેમ દિન છે દાખલા તરીકે, તો દિન શબ્દ દ હ્રસ્વ લખો તો એક અર્થ થાય, દી દીર્ઘ લખો તો વળી ગરીબ એવો અર્થ થાય છે ને. સર, જે તમે વાત કરી કે કચ્છી ભાષામાં જે જાડેજી, એટલે એ કઈ પ્રકારની બોલી હોય છે કે એમાં શું છે કે જાડેજાઓ જે છે એ ત્યાંથી ત્યાંથી આવ્યા સિંધમાંથી અહીંયા, અને એ પોતાની સાથે એક એક જાતની લઢણ એક લેતા આવ્યા. હવે એ જે લેતા આવ્યા ત્યારે શું થયું કે એમના લગ્ન તો સૌરાષ્ટ્રમાં થતા, એટલે જે સ્ત્રી વર્ગ છે એ ગુજરાતી બોલે, અને એટલા માટે જાડેજી ભાષાને બાબાણી બોલી પણ કહે છે. એટલે કે એક સંદર્ભમાં એ પિતૃભાષા પણ છે. પિતૃભાષા. હા, કારણ કે પિતા તરફથી એને મળેલો વારસો છે. બરાબર. હવે એનો જે એનું અલગ છે, જે લઢણ જે જાડેજાઓ બોલે છે કંઈ, એ બિલકુલ જેને આપણે તળપદી અને ચોખ્ખી કચ્છી કહીએ એવી જાતની કચ્છી છે. ભાષાશાસ્ત્રીઓ એની ઉપર બેસીને અલગ અલગ રીતે એને કઈ રીતે સમાયોજન કરવું, એને કઈ રીતે એક અલગ ભાષાના રૂપમાં મૂકવું. કારણ કે જ્યારે પણ આપણે આ માન્યતાનો પ્રશ્ન ઉપાડીશું ત્યારે આપણી પાસે આ સવાલ ઊભો રહેશે કે સપોઝ આને માન્યતા મળી આપણને બંધારણમાં, તો પછી એની નિશાળોમાં મૂકવી હોય તો કઈ બરાબર રહેશે? બધી અલગ અલગ બોલીઓમાંથી શું કરશો કંઈ? તો આપણા શિક્ષણ શાસ્ત્રીઓએ સાથે બેસીને, જાણકારોએ સાથે બેસીને ભાષાનું પિંડ બરાબર બંધાય એ રીતે, પાયો મજબૂત થાય એ રીતે, લખવામાં એક વાક્યતા આવે એ રીતે. જોકે ગુજરાતીમાં પણ હજી પૂરેપૂરી આવી છે એવું નહીં કહી શકીએ, કારણ કે તમે આ મેઘાણીના પુત્રો છે, જયંત મેઘાણીને એ લખે છે એ સાચી છે, ઊંચા જોડણીવાળા લખે છે એ સાચી છે. ગાંધીજીએ તો કહ્યું હતું કે હવેથી સ્વેચ્છાએ કોઈને જોડણી કાઢવાનો અધિકાર નથી, પરંતુ લોકો એવું ક્યાં કરે છે? તો એ કરવી, વ્યવસ્થિત કરે તો એ માતૃભાષાને આપેલી મોટામાં મોટી ભેટ છે. કારણ કે માણસ જ્યાં સુધી એ ઋણમાંથી મુક્ત નહીં થાય, અભિવ્યક્તિનું માધ્યમ ભાષા છે એ વાત સાચી છે, પણ જે ભાષા તમને શ્રેષ્ઠ અભિવ્યક્તિ આપે છે એમાં જો તમે બીજી ભાષાને પકડવા ગયા તો તમે સારી રીતે અભિવ્યક્ત નહીં થઈ શકો. એટલે કે તમારી આત્માની અભિવ્યક્તિ જે છે, વ્યક્તિ શબ્દમાં પણ વ્યક્ત થવું છે, તો આ વ્યક્ત તમે સારી રીતે થાવ તે માટે માતૃભાષા સિવાય બીજો કોઈ વિકલ્પ છે જ નહીં. અને બીજી ભાષામાં જ્યારે જ્યારે તમે અભિવ્યક્ત થવાનો પ્રયત્ન કરો છો ત્યારે ત્યારે તમારો શ્વાસ રૂંધાય છે, તમે બહુ બહુ એકદમ જેને કહી શકાય ને કે સંપૂર્ણપણે અભિવ્યક્ત થઈ નથી શકતા, અધૂરું કંઈક રહ્યા કરે છે, કંઈક ખૂટ્યા કરતું હોય છે. એટલા માટે માણસે હંમેશા માતૃભાષાનો આગ્રહ રાખવો જોઈએ એવું મારું દૃઢ મંતવ્ય છે. અને એ માટે સમયે સમયે સજગતા આવા કાર્યક્રમો દ્વારા ફેલાતી હોય છે. સજગતાનો ઉદ્દેશ્ય ફક્ત એક દિવસ પૂરતો નથી હોતો, તમને નિરંતર જાગતા રહેવાનું હોય છે. અને દર વર્ષે પાછો એ કાર્યક્રમ આવીને એટલા માટે ઊભો રહે છે કે ભાઈ તમે તમારી જાતને માપી શકો કે ગયે ફેરે તમે કર્યું એમાં તમે શું વધારો કર્યો. માતૃભાષાને જે આપવાનું છે એમાં હાઉ ફાર યુ હેવ ગોન, તમે ક્યાં સુધી ગયા, તમે એનાથી આગળ કેમ નથી ગયા, તમને શું નડે છે. તો પોતાના મૂલ્યાંકનનો પણ આ દિવસ છે કે આપણે માતૃભાષાને કેવી રીતે હજી સુધી મૂલવી, આપણે આગળ શું કરવા માગીએ છીએ, આમાં આપણા જે પ્રચાર પ્રસારમાં, આપણે વાણી વર્તનમાં આપણે માતૃભાષાને વિશેષ, તમે જોયું હશે કે મારી વાણીમાં પણ
થોડે થોડે અંતરે ક્યાંક અંગ્રેજી શબ્દો આવી જાય છે. અને એ જ ભય મને કારાણી બાપાએ લખ્યો હતો ખાસ વિશેષ રૂપે. અમે જ્યારે એમને કહ્યું કે આ દિલજી ગાલિબનું સંપાદન તમે કરો તો સારું, તો એમણે મને પોસ્ટકાર્ડ લખ્યો હતો કે તમે તો શબાબ છો, તમે તો કડકડાટ કચ્છી બોલી શકો છો, હું અહીંયા અમદાવાદમાં બેઠો છું, ઘણા વખતથી ગુજરાતીનો મારી ઉપર પ્રભાવ છે એટલે કચ્છી બોલતા બોલતા પણ મારાથી ગુજરાતી બોલાઈ જવાય છે, પણ મને એ વાતનું દુઃખ છે, મને એ વાતનું ખરેખર આનંદ છે કે તમે ત્યાં બેઠા છો અને તમે સંભાળો એ જ યોગ્ય રહેશે. તો આ પણ એમણે આપેલા આશીર્વાદનું પરિણામ છે કે જે હું આ કચ્છી ભાષાનું આ માતૃભાષાનું કામ કરી રહ્યો છું. અને એ પ્રસંગે તમે જ્યારે આવી વાતો કરી છે ત્યારે હું એ સૌ પૂર્વસૂરીઓને, પ્રતાપરાય ત્રિવેદી હોય, માસ્તર ઈશાક હમીરાણી હોય, દુલેરાય કારાણી સાહેબ હોય અને આગળના જેટલા પૂર્વસૂરીઓ વકીલ નાનજી લાલજી હોય એવા લોકોને ખૂબ આદરપૂર્વક પ્રણામ કરું છું. અને માતૃભાષાનો મહિમા નિરંતર વધતા રહેવા માટે હું પ્રતિજ્ઞાબદ્ધ થાઉં છું. પછી બીજાને કહું છું કે ભાઈ તમે પણ આ બાબતમાં આગળ વધજો. હવે સર એક છેલ્લો પ્રશ્ન કે છેલ્લી વિનંતી કે જે જાડેજી કચ્છી છે આપણે જે વાત કરી એમાં લખાયેલી એવી કોઈ કૃતિ આપના મોઢે હોય કે એવી કોઈ રચના આપના મોઢે હોય? જે કારાણી બાપાએ લખ્યું ને રચનાઓ એ બધી જાડેજી કચ્છીમાં જ હતી. બરાબર. કારણ કે એ જે પરિવાર હતો ને એ જ હતો અને એમણે લખ્યું એમાં દાખલા તરીકે એક સરસ મજાની કૃતિનું થોડાક અંશ, આમ તો વાખું નહીં બોલું. ભોજિયા કેલા તું ભોજ જા ને કાચે જો શણગાર, ઉભો અહીં આકાશ મે સે સૂર્ય જો સલધાર, જોગીડા તો તે ઉગા કઈ જોગે જોગ જા જાડ, કચ્છ જા કીર્તિ થંભ તું ને તો તે મળે મધાર, અય જોધા જોડધાર, જાંખો ભાઈ કી ભલા, તચે જાંખો ભાઈયા નત ભલા, જોર જબૂકા કી કચતડે મે ચોણકે વેઠા, ઉધી ગાણે જા ડી અજ રડે તિયું રેઢડિયું ને બકરિયું બુઆડી, સે ઉભો ન્યારિયા ઈ કરણ કોડીલા કેતવ્યા, રણ કોડીલા કેતવ્યા ઉજોરાતા જવાણ, કતરારી જે તેજ જા જેજી અખીએ મેજ એંધાણ, મીઠી વતનતા મરી ફેટણ જી અખંડ જેજી આણ, દબજી વ્યા હિન ધૂળ મે ઉધીંગા ધનુષ બાણ. વાહ. નમસ્કાર દર્શક મિત્રો, જે આપણે આજે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે જયંતિભાઈ જોશી સબાબ, કે એક બહુ જાણીતું નામ કચ્છી સાહિત્ય ક્ષેત્રે અને કચ્છી ભાષાના ખેડાણ ક્ષેત્રે, એમણે છેલ્લે જે કહ્યું કે જે કચ્છી ભાષા છે એમાં આપણે કેન્દ્ર સ્થાને રાખવી હોય તો જાડેજાઓ જે બોલે છે એ બોલી રાખવી જોઈએ. અને મને પણ એટલી બધી કચ્છી સમજાતી નથી, પણ સબાબ સાહેબને પૂછીશ કે જે આપે કારાણી સાહેબનું જે અત્યારે એક કવિતા કે જે સંભળાયું એ મને લાગે છે ભુજિયા ડુંગરને અનુસંધાને. આ એ તમારી વાત સાચી છે. કારણ શું છે કે કવિ જે છે એ એકવાર ભુજિયાની તળેટીમાં જાય છે અને આ ભુજિયા ડુંગરને જોઈને એને એમ લાગે છે કે આવો ઝાંખો કેમ લાગે છે આજે, આ આટલો બધો નિસ્તેજ કેમ દેખાય છે. બરાબર. અને એટલે એની સાથે સંવાદ સાધે છે. વાહ. સજીવારો પણ અલંકાર જે છે એનું આ ઉદાહરણ છે. કવિ એની સાથે ગોઠડી માંડે છે અને પહેલાં એને બિરદાવે છે. કોઈ પણ માણસને જ્યારે તમે પોરસાવો ત્યારે કંઈક વાત કરે, આપ જબ મુસ્કુરા કે બોલેંગે તો લોક દિલ કી કિતાબ ખોલ પડેંગે. અને તો આ રીતે જ્યારે મુસ્કરા એને વાત કરે છે કે ભુજિયા અકેલા તું ભુજ જા અને કાછે જો શણગાર, તું તો આખા કચ્છનો શણગાર છે. બરાબર. ભુજિયા અકેલા તું ભુજ જો ને કાછે જો શણગાર, ઉભો અહીં આકાશ મે છે સૂર્ય જો સલધાર, જાણે કે આકાશમાં સુરવીરોનો સરદાર જેવો તું ઊભો છે. ઊભો અહીંયા આકાશ મે છે સૂર્ય જો સલદાર, જોગીડા તો તે ઉગા કઈ જોગે જોગજા જાડ, એ જોગીડા તારી ઉપર યુગો યુગના જાડ ઊભા છે. કેટલી બધી સ્મૃતિઓ તારી પાસે હશે કઈ હે, તો તે ઉગા કઈ જોગે જોગજા જાડ, કચ્છ જા કીર્તિ થંભ તું ને તો તે મળે મધાર, તારી ઉપર જ બધો દારો મધાર છે. આ ઝાંખો ભાઈએ કી ભલા, તું આમ કેમ ઝાંખો દેખાય છે? એટલે ઓલો ભુજીઓને જવાબ આપે છે કે ઝાંખો ભાઈયા નત ભલા, જોર જબું કાંકી, હું ઝાંખો ન દેખાઉં તો જબરદસ્તી કેમ કંઈ તેજ મોઢા પર લાવું? બરાબર. કારણ કે ચેતડે મેં ચોણકે વેઠાવું ધીંગાણે જાડી, મારા ચિત્તમાં તો જે ધીંગાણા લડાતા હતા કંઈ એના દિવસો રમ્યા કરે છે. વાહ વાહ. સમજાય. અને એમાં જે કઈ કઈ વસ્તુઓ આવી એના વિશેની વાત થતી ચાલી છે. અને એ રીતે આખો જૂનો જે ઇતિહાસ છે એ ભુજીઓ કહેતો હોય કવિને. વાહ. સમજ્યા. તો એવી રચનાઓ કારાણી બાપાએ આપણને સમય સમય આપી છે, બીજા લોકોએ પણ આપી છે. કારાણી બાપાએ જે એક રચના સરસ મજાની ગુજરાતીમાં પણ આપી કે ધમ ધમ ધરણીનો પટ ધ્રુજે કડી કાળ, ધ્રુજે વિકરાળ શેષ નાગ પર સૃષ્ટિ, ધ્રુજે ધ્રુજે દિશા તણા દિક્પાળ, પૃથ્વીનો પલટાયો રંગ
કે ઝારાનો મેદાન એ જંગ. વાહ વાહ. આ ઝારાનો મેદાન એ જંગ નામની રચના જે કઈ છે એમની વિદેશોમાં પણ પ્રખ્યાત થઈ, સાહિત્યકારોમાં એ રચના એમને આગળ લઈ આવી અને ગુજરાતમાં એમની મોટી નામના થઈ. તો આ રીતે પણ વાત થતી હોય છે અને આખરે તો બંને નજીક બેઠા હોય તો આપસમાં લેતી દેતીનો વ્યવહાર હોય જ છે. તો ગુજરાતી અને કચ્છી આપસમાં ભળીને માતૃભાષાનો મહિમા આગળ વધારે એ ખૂબ અગત્યનું છે. વાહ, ખૂબ જ સારી વાત કરી આજે આપણી સાથે સબાબ સાહેબે. એક કચ્છી ભાષામાં એક તાકાત છે, એની બોલીમાં એક તાકાત છે, લઢણમાં એક તાકાત છે, ઉચ્ચારણમાં એક તાકાત છે. જરૂર છે એને એક વિશિષ્ટ રીતે માન્યતા પ્રાપ્ત થાય અને લોકો સુધી કચ્છી ભાષા વ્યવસ્થિત રીતે પહોંચે. અને આજે જે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે આપણે સબાબ સાહેબે આપણે જે વાત કહી છે તે ઘણી બધી સારી છે અને મા આશાપુરા ચેનલ તરફથી હું આપ પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ આપનો આભાર અને ખૂબ દર્શકોનો પણ આભાર. ફરી ફરી મળતા રહીશું અને ભાષાને આગળ વધારતા રહીશું. કચ્છમાં વિવિધ પ્રકારના બોક્સ અને લેમિનેશન બોક્સ મેળવવાનો પર્યાય એટલે નીલકંઠ પેકેજિંગ. અમારે ત્યાંથી કોરોગેટ બોક્સ, રોલ, સીટ અને ડુપ્લેક્સ બોક્સ, કલર પ્રિન્ટિંગ તેમજ લેમિનેશન બોક્સ હાજર સ્ટોકમાં મળી રહેશે. તો રાહ સેની જુઓ છો, આપની જરૂરિયાત મુજબના બોક્સ તૈયાર કરવાનો આજે જ ઓર્ડર બુક કરાવો. સંપર્ક નીલકંઠ પેકેજિંગ, સુપર નખત્રાણા હાઈવે, રેલવે ફાટકની બાજુમાં, ભુજ, કચ્છ. કાંતિભાઈ 9099365670, શિવજીભાઈ 9913999040. બચુભાઈ રામભિયા સ્પોર્ટ્સ મસ્કા ખાતે એમસીએ ક્રિકેટ ગ્રાઉન્ડ પર સિઝન બોલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. બચુભાઈ રામભિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ મસ્કા ખાતે એમસીએ ક્રિકેટ ગ્રાઉન્ડ સિઝન બોલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેડીઆરસીએ ગાંધીધામની મહિલા ટીમ અને એમસીએ મસ્કાની ટીમ વચ્ચે એક દિવસીય ટુર્નામેન્ટનું આયોજન થયું હતું, જેમાં કેડીઆરસીએ ગાંધીધામના કોચ અશ્વિની કચ્છાવા, અનિલ સાહેબ, મુકેશભાઈ, રવિન્દ્રભાઈ, એમસીએના મંત્રી કીર્તિભાઈ ગોર, ખેરાજભાઈ ગઢવી, શાંતિ સાહેબ સૌ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ મેચની ટોસવિધિ મુકેશભાઈ દ્વારા કરવામાં આવી હતી. ટોસવિધિ બાદ પધારેલ સર્વે મહેમાનનું શાબ્દિક સ્વાગત કીર્તિભાઈ ગોરે કર્યું હતું. આ મેચમાં કેડીઆરસીએ ગાંધીધામની મહિલા ટીમમાં જેઓ સૌરાષ્ટ્ર મહિલા ટુર્નામેન્ટમાં રમતી ખેલાડીઓ રીનાબેન મોતા, સરસ્વતી કનોજિયા, પૂનમબેન કનોજિયા તેમજ અંડર 19માં આશાબા વાઘેલા તેમજ કેડીઆરસીએ તરફથી સૌરાષ્ટ્રમાં રમતી વિધિ ભીડે, સોનાલી મિશ્રા, પ્રીતાંશીબેન વગેરે ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. વિશિષ્ટમાં સૌરાષ્ટ્ર ઝોનલ રમતી અને મસ્કા માંડવી વિસ્તારનું ગૌરવ એવી રીના મોતાનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સિદ્ધિ સુધી પહોંચવા પાછળ એમના કોચ શાંતિલાલ પટેલનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ એક દિવસીય T20 મેચમાં ટીમ જીતીને એમસીએ ટીમે બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું. 20 ઓવરમાં 120 રન, 500 વિકેટ ગુમાવીને બનાવ્યા હતા, જેમાં સૌથી વધુ ભાનુશાલી પ્રીતના 65 રનની મહત્વની બેટિંગ રહી હતી, જેના જવાબમાં કેડીઆરસીએ મહિલાની ટીમે 20 ઓવરમાં 65 રન સાથે 7 વિકેટ ગુમાવી હતી અને આ એક દિવસીય T20 મેચ એમસીએ ટીમે જીતી હતી. મેચ પૂર્ણ થયા બાદ બંને ટીમોને બોલાવીને અશ્વિનીબેને મેચ વિષયે ખેલાડીઓના પ્રતિભાવો લીધા હતા. આ સમગ્ર એક દિવસીય મેચનું આયોજન કીર્તિભાઈ ગોર, શાંતિલાલ પટેલ તેમજ એમસીએની ટીમે કર્યું હતું. સ્ટોરી બાય પરેશ જોશી, માસાપુરા ન્યૂઝ ચેનલ, માંડવી, કચ્છ. નમસ્કાર. આજરોજ મસ્કા ક્રિકેટ એકેડેમી બચુભાઈ રામભિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ગાંધીધામ કચ્છ ડિસ્ટ્રિક્ટ રૂરલ ટીમ અહીં ઉપસ્થિત થઈ છે રમવા માટે. ત્યારે એમના સાથે મુકેશ સર અને અશ્વિની સર સાથે રાજુભાઈ અને ગોયલ સાહેબ અહીંયા પધાર્યા છે, અંજાર વતી પણ સાથે, ખેરાજભાઈ ગઢવી, શાંતિ સર. તો આજે વુમન્સ ટીમ સાથે એમસીએની મેચનો એક અનેરો મુકાબલો બધાને જોવા મળશે. સાથે આજે એક વિશેષ એવા 3 લોકોને સાથે પરિચય કરાવું છે, જે સૌરાષ્ટ્ર ઝોન વતી રમે છે અને ડિસ્ટ્રિક્ટ વતી રમે છે, એવી આપણી કચ્છની 3 પ્રતિભાઓ, જેમને હું વિનંતી કરીશ કે અહીં આવે. આદરણીય બેનશ્રી રીના, જે આપણા માંડવીનું મસ્કા બાગનું ગૌરવ એવી રીના, જે અત્યારે ઝોન રમે છે,
आप जरा जो रीना बेन ने अत्यारे डॉक्टर कौशिक भाई साहब शाह अने मुलेश भाई दोषी बारना प्रमुख श्री खेराज भाई जे क्रिकेट प्रेमी है एमना साथे अत्यारे पण अमारी चर्चा थी छे। आवनारा टूंक समय में ज फरी पाछू एक वक्त आपणे जे रीते स्कूल लेवल नी टूर्नामेंट नुं आयोजन करी अने विद्यार्थियों ने प्लेटफॉर्म मळे अने वधु ने वधु छोकराओ सीजन बॉल थी रमी अने आगळ वधे एना माटे अमे प्रयत्न सतत करता रहीए छीए। छोकराओने पण अमारी तमारा न्यूज चेनलना माध्यमथी विनंती छे कि आप पोते पण थोड़ो रस दाखवी थोड़ो परसेव उपाड़ो मेहनत करो अने आप पण एकेडमी में जोड़ाई अने क्रिकेट क्षेत्रे आप आगळ वधो। आपणे जोईए छीए आपणा कच्छनी त्रण चार दीकरीओ जे भविष्यमां खूब आगळ वधे એવી આપણે એમને હૃદયથી શુભકામના પણ આપીએ છીએ। એમના ફ્યુચર માટે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે એ પોતાના માતા પિતા સાથે આપણા કચ્છનું નામ રોશન કરે। ખરેખર બહુ સારું લાગે છે અહીંયા એક્ઝેક્ટલી 100 કિલોમીટર્સ દૂર એક સારું સ્ટેડિયમ બચ્ચુભાઈ રાંબિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને અહીંયાથી રીના મોતા તરીકે એક વેસ્ટ ઝોન રમેલી પ્લેયર અને ગર્લ્સની સાથેનું એક મેચનું આયોજન જે તમે કર્યું છે રિયલી KDRC તરફથી એકેડેમી તરફથી હું અશ્વિનીસિંહ ખરેખર બહુ થેન્કફુલ છું તમારું ખાસ કરીને રીનાનું કે આ બધા ઇનિશિયેટિવને એફર્ટ તમે લઈ શાંતિલાલ સરને તમારી ટીમ જે રીતે આ એરિયામાં એફર્ટ મારે છે ડેફિનેટલી આવનાર ટાઈમમાં આ ક્રિકેટ વધારે સારું સિઝન બોલથી ડેવલપ થશે। તો રિયલી આ એફર્ટ્સ રિયલી સારા લેવલમાં ક્રિકેટરને પહોંચાડવા માટે કામ આવશે એવી મારી શુભેચ્છાઓ। થેન્ક યુ। સૌરાષ્ટ્ર રસથાળ અમે લાવ્યા છીએ કચ્છની સ્વાદપ્રિય જનતા માટે સૌરાષ્ટ્ર તેમજ રાજકોટનો કાઠિયાવાડી સ્વાદ હવે આપણા ભુજ સિટીમાં જેમાં આપને સ્વાદ રૂપે મળશે બપોરે તેમજ સાંજે કાઠિયાવાડી વાનગી સાથે ફૂલ પેટ ભોજન ઘર જેવું સ્વાદિષ્ટ ભોજન માટેનું એકમાત્ર સરનામું એટલે સૌરાષ્ટ્ર રસથાળ। તો નોંધી લેશો અમારું સરનામું શુભમ માર્કેટ GK જનરલ હોસ્પિટલની સામે લોટસ કોલોની ભુજ કચ્છ। નમસ્કાર દર્શક મિત્રો, કચ્છી ટીવી સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે। આપની સાથે હું છું હેમાંગી ગોર। તો દર્શક મિત્રો, જોઈએ આજના કચ્છ ગુજરાતના સમાચાર। મુંદ્રાના રામાણિયા ગામે પરમ પૂજ્ય ધણી માતંગ દેવની 1269મી જન્મજયંતિનું ભવ્યાતિભવ્ય આયોજન કરાયું। શ્રી રામાણિયા મહેશ્વરી સમાજ તથા માર્ગ સ્નાન વ્રતધારીઓ અને શ્રી રામાણિયા મહેશ્વરી યુવક સંઘ દ્વારા પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા અને બારમતી પંથનું આયોજન કરવામાં આવ્યું હતું। રામાણિયા ગામે 5 જેટલા લોકોએ માર્ગ સ્નાન વ્રતમાં જોડાયા હતા। કરસન નથુભાઈ દનીચા મુખીશ્રી, પરેશ નારાયણભાઈ દનીચા, આનંદ મુરજીભાઈ દનીચા, વિનોદ ખીમજીભાઈ દનીચા અને મહેશ ખીમજીભાઈ દનીચા આ લોકોએ આ વર્ષમાં માર્ગ સ્નાનમાં જોડાયા હતા, જેમાં માર્ગ સ્નાનના સેવાધારી તરીકે ખીમજીભાઈ પચાણભાઈ દનીચા, જીતેશભાઈ નારાયણભાઈ દનીચા, વિરાજભાઈ મુરજીભાઈ દુવા, પ્રતિકભાઈ ખેતસીભાઈ દનીચા અને જતીનભાઈ રમેશભાઈ દનીચા આ લોકોએ માર્ગ સ્નાન વ્રતધારીઓની સેવા કરી હતી। કચ્છના મહેશ્વરી સમાજમાં માર્ગ સ્નાનની મહિમા અપરંપાર છે। હિન્દુ ધર્મ મુજબ માગસર મહિનામાં વહેલી પરોઢે દરિયામાં અથવા તળાવ કાંઠે સ્નાન કરવાથી ઘણા પુણ્ય મળે છે। 4 યુગ જૂની આ પરંપરા આજે પણ કચ્છ તેમજ અન્ય જગ્યાઓમાં પ્રચલિત છે। હિન્દુ ધર્મમાં કહેવાય છે કે માર્ગ સ્નાનની શરૂઆત 4 યુગ પહેલાં થઈ છે।
द्वापर युगमां पण पांचेય पांडवો માગસર મહિનામાં માઘ સ્નાનનો લાભ લેતા હતા. કહેવાય છે કે વહેલી સવારે દરિયા કિનારે અથવા તળાવ કાંઠે સ્નાન લેવાથી પુણ્ય ઉપરાંત અનેક લાભ પણ મળે છે. માગસર મહિનામાં વહેલી સવારે 3 વાગે આ સ્નાન લેતી વેળાએ ગંગામાં સ્નાન કર્યાનું પુણ્ય મળે છે તેવી લોક માન્યતા છે. સમગ્ર માગસર મહિનામાં માઘ સ્નાન બાદ લોકો અંતિમ દિવસે સામૈયું કાઢે છે અને મહેશ્વરી સમાજ મહત્વનું સ્થાન ધરાવતી 12મતી વિધિનું આયોજન કરાય છે અને સમાજના લોકો માટે જ્ઞાતિ ભોજનનું પણ આયોજન કરાય છે. આ રવાડીમાં સમાજના દરેક લોકો ભાગ લે છે. તે ઉપરાંત પૂરો મહિનો માઘ સ્નાનની વ્રત ધારણ કરનાર લોકોની સેવા કરવા પણ અનેક લોકો તેમને સાથ આપે છે. માન્યતા મુજબ 4 યુગ જૂની આ અનોખી પરંપરાને આજે પણ કચ્છના મહેશ્વરી સમાજે જીવંત રાખી છે. સ્ટોરી બાય હિતેશ જોશી, માસાપુરા ન્યૂઝ ચેનલ, ભુજ, કચ્છ. શ્રી આશાપુરા ડાઇનિંગ હોલ શુદ્ધ સાત્વિક શાકાહારી સ્વાદિષ્ટ ભોજન માટે જૂનું અને જાણીતું નામ એટલે શ્રી આશાપુરા ડાઇનિંગ હોલ. સવારે ચા નાસ્તો, બપોરે અને સાંજે જૈન ભોજન, ગુજરાતી ભોજન અને કચ્છી વણું મળશે. આપના શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે, તેમજ પાર્ટી હોલની સુવિધા પણ છે. માંડવી મુંદા રોડ પર વિદરા ખાતે શ્રેષ્ઠ શુદ્ધ શાકાહારી અને સ્વાદિષ્ટ ભોજન માટે જાણીતું નામ એટલે શ્રી આશાપુરા ડાઇનિંગ હોલ. ભાવનાબેન એલ રાજકોટ, 8758969716. આશાપુરા ચોકડી ભુજ બચાવ હાઈવે પર ગાડીની ટક્કરે ગૌમાતાનું મૃત્યુ થયું. વીએચપી અને બજરંગ દળના કાર્યકરો દ્વારા સમાધિ અપાઈ. આશાપુરા ચોકડી ભુજ હાઈવે પર ગાડીની ટક્કર લાગતા ગૌમાતાનું મૃત્યુ થયું. ઘટનાની જાણ થતાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પશ્ચિમ કચ્છના કાર્યકર્તાઓ પહોંચી. ગૌમાતાને સમાધિ આપી, તેની આત્માને શાંતિ અને સદગતિ મળે તેવી ભગવાન પાસે પ્રાર્થના કરી હતી. આ સેવાના કાર્યમાં જયકિશન ફાઈબર પ્રાઇવેટ લિમિટેડના સ્ટાફનો સહયોગ મળ્યો હતો. અબડાસા ધારાસભ્યના નખત્રાણા જનસંપર્કના કાર્યાલયની નજીક આવેલ CHCમાં બાળકોના ડોક્ટર પણ હાજર નથી. બાળકોના ડોક્ટરની જગ્યા ખાલી, આ કેટલી ગંભીર બાબત કહી શકાય. આજે જ્યારે સમગ્ર દેશમાં આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે વરવી વાસ્તવિકતા એ છે કે આઝાદીના આટલા વર્ષો પછી પણ છેવાડાના લોકો સુધી આઝાદીના અમૃત મહોત્સવના મીઠા ફળ નથી પહોંચ્યા. કચ્છ જિલ્લાની વાત કરીએ તો દેશના સૌથી મોટો જિલ્લો આરોગ્ય ક્ષેત્રે હજુ ઘણો પછાત છે. જિલ્લાની મુખ્ય હોસ્પિટલ પણ તેના વહીવટના કારણે અવારનવાર વગુવાય છે. જો જિલ્લા મથકની આવી હાલત હોય તો તાલુકા મથકની તો વાત જ શું કરવી. નખત્રાણા તાલુકાના તલ ગામના રહેવાસી જત નજામુદ્દીન ગોધડ પોતાના નાના બાળકની સારવાર માટે 25 કિલોમીટર દૂર નખત્રાણા CHCમાં ગયા તો ફરજ પરના મેડિકલ સ્ટાફે જવાબ આપ્યો કે અહીં બાળકોના ડોક્ટર નથી. તેમણે પોતાના દીકરાની સારવાર માટે ખાનગી ડોક્ટર પાસે જવું પડ્યું. જો માતા પિતા ખાનગી ડોક્ટરની સારવાર કરાવી શકે તેવા સક્ષમ હોય તો ઠીક છે, અને ન હોય તો દર્દીને કોના ભરોસે રાખવો. કચ્છ જિલ્લાની વિશાળતા અને ભૌગોલિક સ્થિતિને ધ્યાનમાં રાખી તાલુકા મથકોના CHCમાં બીજા નિષ્ણાંત ડોક્ટરો પણ મૂકવા જોઈએ. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ આ બાબતમાં વિચારવાનો સમય હવે આવી ગયો છે. ડોક્ટર નથી, મહેકમ નથી, એ આરોગ્ય વિભાગનો પ્રશ્ન છે, પરંતુ સંપૂર્ણ આરોગ્ય સેવા મળે તે લોકોની માંગ છે, લોકોનો હક છે. હા, ડોક્ટર જી જરૂરત હે, પાંજે CHC મે ડોક્ટર બચેન જી જી જરૂરત આય કી કા કી પા મહેનત કરીને ડોક્ટર વ્યારી સગો ને મે બચેન જો. બરોબર. નખત્રાણા CHC નખત્રાણા. બરોબર. પાંજે સરકારી CHC હે. બરોબર. એ કેડા પ્રોપર નખત્રાણા મે આવે કેડા આવે. પોપર નખત્રાણા મેં આવો તલ મેં અહીંયા તલ થી 22 કિલોમીટર હે નખત્રાણા. પીજી 80-85 કિલોમીટર મેં અસી નખત્રાણા મેં જો એટલે અસાંકે સારવાર ન મિલે તો અસી કેટા વાર નહીં સગો. અને બચે તો ડોક્ટર જ નહીં નખત્રાણા મેં. ના ડોક્ટર ના મુકે ડોક્ટર સિસ્ટર હું જવાબ કરે નો છે બચે CHC ને ડોક્ટર ના અહીં ગમે ઓટા દવા ગીની શકો તા બાકી આસા વાર નતા આચી શકો. ઓહો, તો અહીં કેટા આવે દવા કેટલા છોકરે કે નમુનિયા થઈ ગયો સમજે. હેવર હું કાંજી કે મુજબ છોકરે કે ઝાડા ચાલુ થઈ ગયા, ઉલટી ચાલુ હોય ને છોકરો મુજબ બેહોશો ને ડોક્ટર સામે. હા, ડોક્ટર કે સામે સિસ્ટર કે આવું સુતેલી ગયો ત્યારે ડોક્ટર હોય ડોક્ટર આવી જાય ભુજ ખણી આવું છે બેન એના હાલત મેં આવું કરો ભુજ ખણી એમથી આવું ઘરે ખણી સારો હોય કઈ દવા કરે વગર ઘરે ખણી છોકરે
પાણે ગોરો કર્યો સાહેબ આ ઉપર વાળી પ્રાઇવેટ મેં પાંચે કાનજી સાહેબ હતા દવા ગીની ગીડું પાંચે રહ્યો કાનજી સાહેબ નહીં નખાતાના હા આ કાનજી હોસ્પિટલ મેં આવું પાંચે વાગે કોઠી ગયો છે આવું ગયો છે માથરૂમે અમુક દવા ડોક્ટર નવા તો આવું ગયો છે દેવાશીષ છે દેવાશીષ નો ડોક્ટર નવા પો તો મૂકે છે કાનજી વટ કોઠે વન્યો તારી આવો રિક્ષો ખણીને કાનજી વટ આવ્યો છે આવો સીએસસી વટા ખણીને આવું પગે વ્યો છે જે પાંચે મારા ઓ જેસે માથરૂવટા પો આવું પાછો ગયો છે દેવાશીષ કાલ કાલ એટલે રવિવાર જો હા કાલ રવિવાર જો અને મેં જે રવિવારે આશી દવા નતા લઈ શકો બરોબર અને એ હાલત હોય મુજે આ મુજે છોકરો સતરો અઢારો મહિને જો એ મુજે ગોદી મેં છોકરો થયો આવું ગોદી ગોદી આવું ઉભી બાજાર આવું ગમાય છોકરે કે છોકરી ફોટો હલાવ્યો છે કાનજી સાહેબ માખાણી સાહેબ દવા ગીરી ને કાનજી સાહેબ દવા ગીરી એન જો એમ કે ઓક્સિજન ચાલુ માખાણી સાહેબ એવર એન જો વિડીયો બનાવીને આગે ભેરો હલાયો આવું હા વિડીયો હું નથી કરાતો ને વીસ તારીખ ને પાછો રવિવાર હા 20 તારીખ રવિવારે ફેબ્રુઆરી 20 ફેબ્રુઆરી 2022 બરાબર તો કોઈ હાણે દવા થઈ હા હેવર તો માકડી સાહેબ મુકે દલાસો નહીં વાંધો નહીં જે કદાચ એમ કે સારવાર મેં અહીંયા જરૂર હોય તો કાલ બતાવી વેજા બરોબર હા ભલે ત્યાં જો અવાજ હું પહોંચાઈ તો અને સ્થાનિક મેં ખાસ કહીને બચ્ચે જો ડોક્ટર અચીવે ને ગરીબ હોય રવિવાર મુજો ના નિઝામુદ્દીન આવ મીડિયા વિડીયો મે બોલો યા વિડીયો આ કલાઈ નો ભેરો ભલે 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 નેરી કેના નેરી કેના હા જરાક નેરી ને ઈ આગળ આવાજ પર પૂજાયો ને આજી મદદ સે ડોક્ટર પા વ્યારી સગો ડોક્ટર અચી વેંદો ફાઈન બરાબર આ બેત્ર કરો મહેરબાની કરો ભલે નિઝામુદ્દીન આ ધારા સભ્ય કે અલાયો ને મે પાંજે મિની કે આય રોજવાત કરો ને આવ કચ્છી આવ મે અલાયો ધારા સભ્ય કે અલાય તો સંસદ સભ્ય કે અલાય તો બરોબર કલેક્ટર સાહેબ કે અલાય તો અને જિલ્લા પંચાયત પ્રમુખ અને જો કો મને અહીં અધિકારી મણી કે અલાય તો ભલે મહેરબાની માલિક જી પ્રાર્થના કે મારે કે મુજો છોકરો સારો હોય સારો થઈ વળે ને બે છોકરે ની કેડી હાલત થઈ જાય એને સીએસસી કારણે સારો બરોબર ને તાત્કાલિક ડોકો એન મે ડોક્ટર આવી વે ને એના પૂરા થયા તાત્કાલિક પાજી મંગણી નકા પા ઉપવાસ ઉતરતા છે નકા તને મામલેદાર કલેક્ટર મે ઉપવાસ મારું કોટીને ઉતરતા છે જી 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 નિઝામુદ્દીન ભાઈ થઈ વેંદો ડોક્ટર જે વ્યવસ્થા થઈ વેંદી આવી વેંદા ડોક્ટર હા થઈયો પાગે એ કબે બચ્ચે ડોક્ટર વડા તો ગમે ઓગણે ગિની ગિને ઓનકે પીડા થી કી ખબર પડી શકે જી બચ્ચે જો ડોક્ટર જરૂરી હે ભલે હા બચ્ચે જો સીએસસી મે જરૂરી હે પાવડ પૈસો ન હોય તો બચ્ચે ડોક્ટર જી જરૂર હે સીએસસી મે ભલે ભલે નિઝામુદ્દીન ભાઈ ભલે ઈ આજ સુધી હલાઈ જી દીજા ગમે ઓડા મોજા નંબર તે પાછો હલાઈ જા ભલે ભલે હલાઈ આકે એંજા જવાબ ભલે સર હલાઈ ભલે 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 જય માતાજી જય માતાજી છોકરાને દવાઈ ના મળતા હું તો પ્રાઇવેટમાં મારા છોકરાની દવાઈ લઈ લીધી છે પણ સીએસસીમાં મેં સિસ્ટરને પૂછ્યું તો સિસ્ટરને ના પાડી દીધી કે સીએસસીમાં બાળકનું ડૉક્ટર નથી તમે ગમે એ કરીને તમે પ્રાઇવેટમાં લઈ જાઓ કે ભૂજ લઈ જાઓ કે તમારી મરજી મારા પાસે કાંઈ સારવાર છે નથી મેં તો દવાઈ લઈ લીધી છે પણ બીજા બાળકો જે મારાથી ગરીબ હોય એ બાળકોની જે દવાઈ ના આપી શકે ના દવાઈ થઈ શકે આટલો 138 ગામ છે નખત્રાણા તાલુકામાં જે તાલુકામાં જે બાળકોનો ડૉક્ટર ના આવે બાળકોનો સીએસસીમાં ડૉક્ટર ના હોય તો એ બાળકોની હાલત શું થાય એટલી મારી વિનંતી છે કે નખત્રાણા સીએસસીમાં બાળકની ડૉક્ટરની જરૂર છે કે ડૉક્ટર 24 કલાક બાળકનું ડૉક્ટર હાજર રહે કાલે મારા છોકરાને હું લઈ ગયો હતો મારા છોકરાને દવાઈ ના મળતા 108ની મારા પાસે બધું પ્રૂફ છે તારીખ પર બધું લખેલું છે મેં બધું રિપોર્ટ કર્યો છે એટલે હું ન્યૂઝવાળાનો આભાર માનું છું કે મને સપોર્ટ કર્યો છે
કે હું આભાર માનું છું જેમલસિંહ બાપુનું, પંકજ કબીરાનું, જેટલા આપણા કચ્છના વાવડ છે એટલા બધાનું હું આભાર માનું છું કે મને મદદ કરે છે. કે હું આ તો મારા છોકરા તો મેં તો દવાઈ લઈ લીધી, નખત્રાણા ભુજમાં દવાઈ લઈ લીધી છે, પણ મારાથી બિચારો કોઈ ગરીબ હોય, મારાથી પણ નીચો માણસ હોય, ગરીબ હોય, તો એના બાળકને જે એ વાત કરે તો એના બાળકનું શું હાલત થાય? જે નખત્રાણા તાલુકામાં જે બાળકનું ડૉક્ટર ન હોય તો બાળકની હાલત શું થાય? તો મારી વિનંતી છે કે નખત્રાણા સીએસસીમાં બાળકનું ડૉક્ટર હોવી જરૂરી છે. જે ન થાય તો અમે આગળ આંદોલન કરશું, પણ મામલેદાર કલેક્ટરમાં પણ 100% તો અમને બેસવાની ચીમકી, હમણાં તો ચીમકી આપું છું પણ 100% તો અમે બેસશું. એ હું ધારાસભ્યને વિનંતી કરું છું કે ભાઈ તમે આટલી મદદ કરો કે બાળકનું ડૉક્ટર સીએસસીમાં રહે, 24 કલાક બાળકનું ડૉક્ટરની જરૂર છે, બાળકનું ડૉક્ટર રહે. જય હિન્દ, જય માતા. સમગ્ર રાજ્યની સાથે માંડવીમાં શનિવારે સીઆરસી કક્ષાની વાંચન સ્પર્ધા યોજાઈ. સમગ્ર ગુજરાત રાજ્યની સાથે તારીખ 19-2 રવિવારે સીઆરસી ક્લસ્ટર કક્ષાની ધોરણ 6-8 વિદ્યાર્થીઓ માટે વાંચન સ્પર્ધા યોજાઈ હતી. માંડવીના બંદર રોડ પર આવેલી ખલફાન સીઆરસીની ખલફાન પ્રાથમિક શાળામાં યોજાયેલી વાંચન સ્પર્ધામાં ખલફાન સીઆરસીની 5 સરકારી પ્રાથમિક શાળાઓ, ખલફાન પ્રાઇવેટ શાળા, જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3, ડૉક્ટર જયંત ખત્રી પ્રાથમિક શાળા, રતનસિંહ મૂળજી કન્યા શાળા અને ઇબ્રાહીમ પબાણી પ્રાથમિક શાળાના ધોરણ 6-8 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. રાષ્ટ્રીય પારિતોષિક વિજેતા શ્રેષ્ઠ શિક્ષક નિવૃત્તિ શિક્ષક આગેવાન દિનેશભાઈ સાહના પ્રમુખ સ્થાને ખલફાન પ્રાથમિક શાળામાં વાંચન સ્પર્ધા યોજાઈ હતી. પ્રમુખ સ્થાનેથી દિનેશભાઈ શાહે જીવનમાં વાંચન સ્પર્ધાનું મહત્વ સમજાવી ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત ક્લસ્ટર કક્ષાના પુસ્તક વાંચન સ્પર્ધાના આયોજનની સરાહના કરી હતી. સ્વાગત પ્રવચનમાં ખલફાન પ્રાથમિક શાળાના આચાર્યએ સૌને આવકાર્યા હતા, જ્યારે ખલફાન સીઆરસીના સીઆરસી કોઓર્ડિનેટર શ્રીમતી ખુશ્બુબેન બાવરિયાએ વાંચન સ્પર્ધાની માહિતી આપી. વાંચન સ્પર્ધા માટે સરકારશ્રી તરફથી અપાતા પ્રોત્સાહનની માહિતી આપી હતી. આ વાંચન સ્પર્ધામાં ધોરણ 6 ખલફાન શાળાની વિદ્યાર્થિની ચાનિયા રઝિયા હુસેન, ધોરણ 7 જૈન નૂતન શાળા નંબર 3 વિદ્યાર્થી રાજપૂત હિમાંશુ અમરેન્દ્ર કુમાર અને ધોરણ 8 કન્યા શાળાની વિદ્યાર્થીની આફરીન વિજેતા બન્યા હતા. આ ત્રણેય વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય પારિતોષિક વિજેતા દિનેશભાઈ શાહ તરફથી રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરાયા હતા. સ્પર્ધામાં ભાગ લેનાર 5 પ્રાથમિક શાળાના કુલ 15 વિદ્યાર્થીઓને દિનેશભાઈ શાહ તરફથી શૈક્ષણિક ઉપકરણ આપી પ્રોત્સાહિત કરાયા હતા. સરકાર તરફથી 3 વિદ્યાર્થીઓને ઓનલાઈન પુસ્તક ખરીદીની તક અપાશે. ભાગ લેનાર તમામ 15 વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને બોલપેન આપવામાં આવી હતી. સ્ટોરી બાય પરેશ જોશી, માસપુરા ન્યૂઝ ચેનલ, માંડવી, કચ્છ. ભાડામાં ભીમસિંહ બાપાને સન્માન આપવાના વિચાર સાથે ભીમસિંહ બાપા સન્માન કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. માંડવી તાલુકાના ભાડા ગામે ભીમસિંહ બાપાને સન્માન આપવાના વિચાર સાથે ભીમસિંહ બાપા સન્માન કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કુલ 5 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં સ્પોન્સર તરીકે ગોવિંદ વરચાંગ સરપંચ, ધનરાજ કરમણ કરણી કૃપા કિસાન મોરચો પ્રમુખ, અર્જુન રામ ભીમસિંહ રામભાઈ પોલીસ, મોહન શિવરાજ તથા ગ્રાઉન્ડ સફાઈના મુખ્યદાતા તરીકે વરજાંગભાઈ પૂર્વ સરપંચ ભાડા પૂર્વ સરપંચ સંગઠન માંડવી તાલુકા રહેલ હતા. મોવન દેવાદ જીવરાજ મોવન સફાઈ દાતા. સમગ્ર આયોજનમાં મેઇન ભૂમિકા ભીમસિંહભાઈ પોલીસ સામત હરજી અને મોહન માણસીની રહેલ હતી. એમની સાથે કાનિયાભાઈ હરિભાઈ ખેંગર રામભાઈ ગોવિંદ દેવરાજભાઈ સામત પબુભાઈ હરજી રામભાઈ વાલજી કરમણભાઈ જીવરાજ મોહનભાઈ મોહન દેવાંતભાઈ મોહન શિવરાજભાઈ તથા ગામના નામી અનામી એવા તમામ યુવાનો આમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ 2 દિવસના કાર્યક્રમમાં મહેમાન તરીકે અખિલ કચ્છ ચારણ સમાજના ઉપપ્રમુખ દેવરાજભાઈ, મિત વિજયભાઈ ગઢવી, શિક્ષક વાલજીભાઈ, શિક્ષક નાગાજણભાઈ, શિક્ષક ભીમસિંહભાઈ પાચોટિયાના સરપંચ અને મહામંત્રી સરપંચ સંગઠન એવા પુનસીભાઈ માણસી તથા એમની ટીમ પાચોટિયાના યુવાનો મહેમાન તરીકે હાજરી આપેલ હતી અને ગામના વડીલો દેવાંત બાપા, દેવરાજ બાપા, ભીમસિંહ બાપા, નારાયણ બાપા તથા અન્ય તમામ વડીલો, ભાડા ગામના સરપંચ ગોવિંદભાઈ, ઉપસરપંચ દેવાંતભાઈ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ભીમસિંહ બાપા સન્માન કપની ફાઇનલ વિજેતા ટીમ વીર વચ્છરાજ ટીમ થઈ હતી અને રનર્સ અપ ભૂતનાથ 11 થયેલ હતી. આ ટુર્નામેન્ટમાં ખાસ વીર વચ્છરાજ સ્પોન્સર અર્જણ રામ ગઢવી, ભૂતનાથ સ્પોન્સર ગોવિંદ વરજાંગ ગઢવી, મેન ઓફ ધ મેચ સિરીઝ રામ દેવરાજ, બેસ્ટ ફિલ્ડર અર્જણ રામ,
બેસ્ટ કીપર ખેંગાર રામ, બેસ્ટ બોલરમાં દિનેશ બાવાજી રહ્યા હતા. સ્ટોરી બાય પરેશ જોશી, માસાપુરા ન્યૂઝ ચેનલ, માંડવી, કચ્છ. આજે બે દિવસ આયોજન જે થાય છે બડા યુવાનો દ્વારા, બડા સમિતિના ગામની સમિતિ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં આજે છેલ્લી મેચ છે ફાઇનલ વચ્છરાજ 11 અને ભૂતનાથ 11 માધ્યમથી. તો આ બીજો દાવો છે અને આ બહુ સારું આયોજન થયું છે. તમામ ગામના યુવાનો, ગામના મિત્રો, આજુબાજુના બધા મિત્રો, પાંચોટિયા, વાડા, લાઈજા, મોટા લાઈજા, નાના લાઈજા, અમને આપણા ચારણ સમાજના આગેવાનો પણ અહીંયા પધારી ચૂક્યા છે અને આજ સફળ આયોજન રહ્યું છે. એમાં તમામ પૂરેપૂરો ગામનો પૂરો સાથ સહકાર બધા યુવાનોને મળેલ છે, જેમાં તો આખા ગામની યુવા ટીમે ઉપાડી છે, જેમાં સામતભા, ભીમસીભા, હરજીભા, અર્જુનભા, મોહનભાઈ અને સજનભાઈ ને આવા ઘણા મિત્રો બધી સાથે જોડાઈને બધું સારું આયોજન કર્યું છે અને સફળ આયોજન રહ્યું છે. ખેલ છે ને એક એકતાનું પ્રતીક છે. જે ખેલ કરે એ જ મોટી એક ફાયદો છે ને એ અમારા ગામમાં એવું ઉદાહરણ આજે પૂરું પાડ્યું છે એનો આજે અમને ગર્વ છે. આજે જ્યારે બાડા મધ્ય બેસી બાપા સન્માન કપનું આયોજન થયો છે ત્યારે સમાજની અને ગામની એકતા વધે અને એકબીજાથી એકબીજા નજીક આવે. બધા ગામના રહેવાસીઓ અલગ અલગ ગામડાઓમાં રહે છે છતાં એક આવી અને એક એકતાનું ઉદાહરણ પૂરું પાડે એટલા માટે અમારા ગામ મધ્ય આ મેચનું આયોજન કરવામાં આવેલ છે. અમારા ગામના યુવાનો ખાસ કરીને વધારે પડતા બહાર જ રહે છે, મુંદ્રાથી, માંડવીથી આવે છે. કોઈક તો વ્યક્તિઓ જે સર્વિસ કરી રહ્યા છે એ ગાંધીનગરથી પણ આવ્યા છે અને સારી એવી યુનિટી છે અમારા ગામની અને એ યુનિટી કાયમ રહે એટલા માટે આજે આ મેચનું આયોજન કરે છે અને આ સફળ આયોજન માટે હું આ બધાએ કાર્યકરોને ખાસ કરીને અભિનંદન પાઠવું છું. પરેશભાઈ, આ આયોજન એક તો ખેલ ભાવના માટે અને અમારું ગામ પહેલેથી એકતા માટે પ્રખ્યાત છે અને તેમાં પણ ચારણ બોર્ડિંગના વિદ્યાર્થીઓમાં જો યોગદાન હોય તો અમારા ગામના છોકરા જે આગળ વધ્યા છે એ લક્ષ્મણરાંગ ચારણ બોર્ડિંગ જે છે એના પ્રતાપે અમારા આજે ગામ કેટલાય યુવાનો પોલીસમાં, આર્મીમાં, શિક્ષકમાં, એડવોકેટ જે છે એ લક્ષ્મણરાજ ચારણ બોર્ડિંગના યોગદાનથી છે અને એના જે મંત્રી છે અમારા એને ભીમસિંહ બાપા એને અમે બહુ માનીએ છીએ, અમારા એ ગુરુ છે અને એના સન્માન માટે અમે એનો નામકરણ ભીમસિંહ બાપા સન્માન કામ રાખ્યું છે અને આ અનુસંધાને મહેમાન તરીકે અમારા પાંચોટિયાથી મિતભાઈ તેમજ બીજા બધા પુનસીભાઈ, ખુશાલભાઈ અને ગામના આગેવાનો વરજયંગભાઈ, હરજીભાઈ, મોહનભાઈ, સામતહરજી, કાનિયાભાઈ, ગોવિંદ દેવરાજભાઈ અને દેવરાજભાઈ, સામતહરજીભાઈ, એ બધાનું યોગદાન રહ્યું. જીવરાજભાઈ, એ ચાર પાંચ છોકરા છે, મોહન, દેવાન, જીવરાજભાઈ, મોહન, પછી સામતભાઈ, એ બધાનું યોગદાન સારું રહ્યું છે અને કોમેન્ટેટરમાં શિક્ષક તરીકે ફરજ બજાવી રહેલા સુનિલભાઈ અને ફોરેસ્ટર શ્રી આપણે શ્યામભાઈ ફરજ બજાવી રહ્યા છે અને ચાર સમાજના આગેવાનો ના પ્રતિનિધિ પણ અમારે આવ્યા છે, એ અમારા માટે ખુશીની વાત છે. બાડા ગામના યુવાનો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં રહ્યું છે. આવા આયોજનોના કારણે યુવાઓમાં ખૂબ સારો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સંપ જળવાઈ રહે એ પણ આવા આયોજનો દ્વારા ખૂબ જરૂરી છે. ચોક્કસ આવા સુંદર આયોજનો થતા હોય ત્યારે જ્યારે અમે બહારનાને અમને બી બોલાવવામાં આવતા હોય ત્યારે આ જોઈને ખૂબ આનંદ થતો હોય અને સ્વાભાવિક છે કે આવા સુંદર આયોજનો થાય તો દાતાઓને બી દાન આપવાની ઈચ્છા થાય. ચોક્કસ આ ક્રિકેટ અને આવા જ્યારે ગામડાઓમાં અને સામાજિક લેવલે આયોજન કરવામાં આવતા હોય છે તેમનો મુખ્ય ફાયદો તો એ જ હોય છે કે ગામમાં યુવાનોની અંદર સંપ અને એક પેલે સ્પોર્ટમેન સ્પિરિટ જેને કહેવાય છે કે એ આપોઆપ આવતી હોય છે જે ખૂબ જરૂરી હોય છે. ભીમસિંહ બાપા સન્માન કપમાં આજના કાર્યક્રમમાં પધારી મા ન્યૂઝે અમારા આયોજનનું કવરેજ કર્યું ને આ મા આશાપુરા ન્યૂઝના માધ્યમથી ચારણો તેમ ચારણતર બાજુબાજુના ગામોના પણ આ સંભાવના વધે એવી આયોજનની જે લાઈવ પ્રસારણ કર્યું તે બદલ મા ન્યૂઝના શ્રી પરેશભાઈ તેમજ તેમના મિત્ર અને સૌ મા ન્યૂઝના સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બાડા ગામ અને આ સમિતિ વતીથી લુણાવાડા પોલીસ કર્મીની દાદાગીરી સામે આવી, સત્તાના જોરે કંડક્ટરને ગંભીર માર માર્યો. લુણાવાડા પોલીસ કર્મીની દાદાગીરી સામે આવી, સત્તાના જોરે કંડક્ટરને ગંભીર માર માર્યો. લુણાવાડા કંકા તળાવ પાસે મહેસાણા દાહોદ બસના કંડક્ટરને ઢોર માર માર્યો. લુણાવાડાના પોલીસ સ્ટાફના બે કર્મચારી દ્વારા માર મારવામાં આવ્યો. પોલીસ કર્મચારીના સંબંધીએ ટિકિટ લીધી ન હતી. ટિકિટ ન લેતા કંડક્ટરને બસમાંથી ઉતારી માર માર્યો.
કંડક્ટરને ઢોર માર મારતા લુણાવાડા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો. કંડક્ટર દ્વારા લુણવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી. જનતાનો રક્ષક રખેવાળ જ બન્યો ભક્ષક. પોલીસ કર્મીઓ પર યોગ્ય કાર્યવાહીની માંગ ઉઠી છે. સ્ટોરી બાય ભીખાભાઈ ખાંટ, માસાપુરા ન્યૂઝ ચેનલ, મહીસાગર, ગુજરાત. મહેસાણા બસની આવતો હતો, દાહોદથી, દાહોદ જતો હતો. ગાંધીનગરથી મારી બસ ભરાઈ, પછી પેસેન્જર ગણે, એક પેસેન્જર ટુ ટિકિટ વગરનું હોય એવું મને ગણતા માલું પડી. મેં બધા પેસેન્જરોની ટિકિટ ચેક કરી. એક છોકરો હશે, મેં કીધું ભાઈ તે ટિકિટ લાવી તારી, તો કેમ નહીં લીધી, કેમ લે ના લીધી, હવે પૈસા નહીં, મને ઉતારી દો. મેં કીધું તારી તકલીફ હોય, તાર પૈસા કોઈ ના હોય તો તું જે તકલીફ હોય મને કે, કે ના મને ઉતારી દો, એવું કંઈ ઉતરી ગયો. એટલે મેં કીધું તારે પૈસા કે હું કહું ક્યાં જવાનું તું ભાઈ તારું, કે દાહોદ. તો હું તને આવવું હોય તો હું તને લઈ જાઉં, તું ત્યાં જઈને કોઈની જોડે મને પૈસા અપાઈ દેજે, કે ના મને ઉતારી દો. પછી હું તો મારી બસ આગળ જઈશ અહીંયા લુણાવાડી આગળ નીકળ્યા, થોડાક આગળ કંઈ પોલીસ ચેકપોસ્ટ જેવું તળાવ જોડે હતા, પોલીસવાળા પછી વચ્ચોવચ્ચ ઉભા રહ્યા, ગાડી ઊભી રાખી. મને ડ્રાઈવર કીધું ભાઈ માસ્ટર નીચે જાઉં, મેં બધા પેસેન્જરો કીધું બધા માસ્ક પહેર્યો, કે ભાઈ માસ્કનું હશે. હું નીચે ઉતર્યો, મને કે બોલ ક્યાંથી આવે, ક્યાંથી બેઠો તું? કીધું સાહેબ હું કંડક્ટર છું. ક્યાંથી આવ્યો? મહેસાણા સાહેબ. કીધું હું 7 વાગે દાહોદ જઉં. તારું નામ બોલ. સાહેબ શું થાય? મને કે તારું નામ લખાય? મકવાણા. મેં કીધું મકવાણા અનિલકુમાર રતિલા. મને તો એક બે ચમ્માચા મારી દીધા, તે મારા ભાણિયાને ઉતારી દીધો. તમે લોકો બહુ ચરબી કરો છો. ભાઈ સાહેબ મને ધોકા એટલે મૂઢ બે ત્રણ ધોકા અહીંયા મારે અહીંયા મને જબરજસ્ત માર્યો સાહેબ. મને કહે તું સાંજે કેટલા વાગે પાછો આવો તારી બસ? મેં કીધું 5 વાગે. હજુ કે જે છોકરાને તે ઉતારી દીધો હોય એના પપ્પાને બધાને બોલાવીને કે હું અહીંયા તને મારીશ, દાહોદ પહોંચીશ, તો મારા એક કિસ્સાને તારું મર્ડર થઈ જશે. મેં કીધું યા સાહેબ મારું કંઈ વાંક નહીં, અને એની જોડે પૈસા નહીં, અને તો બી એણે એવું કીધું હોત, તમારા જેવા સાહેબની ઓળખાણ આપી હોય તો સાહેબ હું મારા ઘરના ભોગવી લેત. હું સાહેબ કંડક્ટર, મારી કોઈ સત્તા નહીં, તમે પોલીસવાળા બધા ઘરે મારી દો સાહેબ. મને જબરજસ્ત લુણાવાડીના અમે પેસેન્જર ભરી અને નીકળેલા કંકા ચોકડી આગળ બે પોલીસ પ્રાઇવેટ ગાડી લઈ અને આવી અમારી ગાડી થંભાવી. ત્યાર પછી તમે સાઈડમાં કરો ગાડી, કંડક્ટરને નીચે મોકલો. એટલે મારા અનુમાન પ્રમાણે કે કોઈ સારી એવી ચર્ચા હશે કે કંડક્ટરને નીચે ઉતાર્યો છે, પણ મેં ગાડી સાઈડમાં કરી, કંડક્ટરને ઉતારી અને સાઈડ ગ્લાસમાં મારું ધ્યાન પડતો મેં જોયું તો પોલીસવાળા મારા કંડક્ટરને ઢોર માર મારી રહ્યા હતા. તે હું ગાડી તેથી દરવાજો ખોલી નીચે ઉતર્યો, જઈ અને મેં પણ રિક્વેસ્ટ કરી ભાઈ તમે કેમ મારો છો, કે તમે મારા ભાણિયાને રસ્તા વચ્ચે ઉતારી દીધો અને પૈસા લઈ લીધા, પણ એવી કોઈ ઘટના હતી નહીં. ત્યારબાદ મારા કંડક્ટરને એટલો માર્યો તો બેહોશ હાલતમાં હું લુણાવાડા ડેપોમાં લાવ્યો અને સિવિલમાં મેં મારી જાતે દાખલ કર્યો છે. શું નામ છે કંડક્ટરનું? મકવાણા અનિલભાઈ રતિલા. આપનું નામ શું છે? પટેલ શૈલેષકુમાર ગણેશદાસ. એમના હાથમાં લાકડીઓ જ હતી પોલીસવાળાના હાથમાં અને મારતા હતા, જે પગવાના નીચેના ભાગે, કમરના ભાગે, બૈડાના ભાગે, સાતીમાં લાકડીઓના ગોધા મારી મારી અને મારી કંડક્ટરની હાલત કફોડી કરી નાખી હતી. શિવાજી મહારાજની જન્મ જયંતિની સેલણ યુવક મંડળ થરાદ દ્વારા સંતવાણી કાર્યક્રમ કરી અને ઉજવણી કરાઈ. શિવાજી મહારાજની જન્મજયંતિની સેલણ યુવક મંડળ થરાદ દ્વારા સંતવાણી કાર્યક્રમ કરી અને ઉજવણી કરવામાં આવી. છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે થરાદ નગરપાલિકાના ઉપપ્રમુખ રેશાભાઈ રાજપૂત ઉપસ્થિત રહી છત્રપતિ શિવાજી મહારાજને ફૂલહાર તેમજ દીપ પ્રગટાવી અને કાર્યક્રમની શરૂઆત કરી હતી, જેમાં બહોળી સંખ્યામાં આગેવાનો અને યુવકો ઉપસ્થિત રહ્યા હતા અને સંતવાણીના કાર્યક્રમમાં નોટોનો વરસાદ પણ કર્યો હતો.
આ સંતવાણી કાર્યક્રમમાં ભજનીક લક્ષ્મણ ગોહિલ, સાહિત્યકાર વખતાજી રાજપૂત, સાહિત્યકાર ઈશ્વરદાન ગઢવી સહિતના કલાકારો દ્વારા રમઝટ બોલાવાઈ હતી. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, માસાપુરા ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા, ગુજરાત. સંત શ્રી સદારામ કેળવણી ટ્રસ્ટ દિયોદર ખાતે ઠાકોર સમાજની બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના દિયોદર ઠાકોર બોર્ડિંગ ખાતે સંત શ્રી સદારામ કેળવણી ટ્રસ્ટ દિયોદર આયોજિત ઠાકોર સમાજ કન્યા કેળવણી રથયાત્રાના કાર્યક્રમના ભાગરૂપે ઠાકોર સમાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ ધારાસભ્ય કેસાજી ચૌહાણે કન્યા કેળવણી રથયાત્રા વિશે વિસ્તૃત માહિતી આપી જવાબદારીઓ સોંપવામાં આવી હતી. આ બેઠકમાં બનાસ બેંક વાઇસ ચેરમેન પિરાજી ઠાકોર, દિયોદર વિરોધ પક્ષના નેતા બળવંતજી ઠાકોર, ગુજરાત પ્રદેશ યુવા ભાજપ મોરચાના ઉપાધ્યક્ષ નરેશજી ઠાકોરનું ફૂલહાર તેમજ સાલ દ્વારા વિવિધ આગેવાનોએ સન્માન કર્યું હતું, જેમાં આવેલા મહાનુભાવોએ સમાજ માટે અડધી રાત્રે અમે તૈયાર છીએ તેવી ખાતરી પણ આપી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના અગ્રણીઓ, કાર્યકરો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, માસાપુરા ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા, ગુજરાત. ધોરાજીમાં કડવા પાટીદાર સમાજના આગેવાનનું અવસાન થતાં પરિવારજનોએ તેમનું ચક્ષુદાન કર્યું. ધોરાજીમાં પ્રશાંત પેટ્રોલ પંપ ચોક પાસે ઋષિ ઓટોમોબાઈલ નામની દુકાન ધરાવતા અને મૂળ સુપેડી ગામના ભાવેશભાઈ ગોવાણીનું દુઃખદ અવસાન થતાં એક સારી વ્યક્તિ ગુમાવ્યાની કડવા પાટીદાર સમાજને ખોટ પડી છે. ભાવેશભાઈનું દુઃખદ અવસાન થતાં સમાજમાં શોકનું વાતાવરણ છવાયું છે. છતાં ઈશ્વર ઈચ્છા બળવાન સમજી સ્વર્ગસ્થ ભાવેશભાઈના દીકરા સહિત પરિવારજનોએ સ્વર્ગસ્થ ભાવેશભાઈ ગોવાણીના ચક્ષુનું દાન કરવાનો નિર્ણય કર્યો અને માનવ સેવા યુવક મંડળના ધર્મેન્દ્ર બાબરિયા, સાગર સોલંકીને જાણ કરવામાં આવી અને ધોરાજી સિવિલ હોસ્પિટલના ડોક્ટર રાજ બીરા તેમજ અંકિતાબહેન પરમાર દ્વારા સરકારી નિયમ મુજબ ભાવેશભાઈના ચક્ષુઓને કડવા પાટીદાર સમાજના અગ્રણીઓ સુધીરભાઈ પાડલિયા, પેરી કાથરોટિયા, શિક્ષણવિદ હિતેશભાઈ ખરેડ, જિલ્લા પંચાયત સભ્ય વિરલભાઈ પનારા, સમીરભાઈ કાલરિયા, કૈલાશભાઈ ભૂત, દિનેશભાઈ ડેડકિયા, બિપિનભાઈ સુતરિયા સહિતની હાજરીમાં માનવ સેવા યુવક મંડળને ચક્ષુદાન અર્પણ કરાયા હતા અને ચક્ષુઓ રાજકોટની સરકારી જીટીસી ઠાંખની હોસ્પિટલ ખાતે માનવ સેવા યુવક મંડળ દ્વારા પહોંચતા કરવામાં આવ્યા હતા. ધોરાજી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જયેશભાઈ વસેટિયન સહિતના મેડિકલ સ્ટાફે ભાવેશભાઈના ચક્ષુઓનું દાન કરાતા તેમના પરિવારજનોની સેવાકીય પ્રવૃત્તિની સરાહના કરી હતી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા જણાવ્યું હતું કે ચક્ષુદાનથી બે લોકોના અંધકારમય જીવનમાં રોશની આપી શકાય છે. સ્ટોરી બાય રશ્મિન ગાંધી, માસાપુરા ન્યૂઝ ચેનલ, ધોરાજી, ગુજરાત. લાઠી તાલુકાના જરખિયાથી ટોડાની વચ્ચે રોડની બાજુમાં અલગ અલગ બે જગ્યાએ બાયોમેડિકલ વેસ્ટ નાખવામાં આવ્યો. જરખિયાથી ટોડાની વચ્ચેના રોડની બાજુમાં અલગ અલગ બે જગ્યાએ બાયોમેડિકલ વેસ્ટ નાખવામાં આવ્યો. લાઠી તાલુકાના જરખિયા ગામથી ટોડાની વચ્ચે અવારનવાર બાયોમેડિકલ વેસ્ટ નાખવામાં આવે છે. લાઠીથી ટોડાની વચ્ચે વધુ પ્રમાણમાં બાયોમેડિકલ વેસ્ટ નાખવામાં આવે છે. જાહેર જગ્યામાં બાયોમેડિકલ વેસ્ટ નખાતા શખ્સો સામે આરોગ્ય તંત્રના અધિકારીઓ દ્વારા પગલાં કેમ લેવામાં આવતા નથી? આ વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર બાયોમેડિકલ વેસ્ટ કચરો નાખવામાં આવી રહ્યો છે. મેડિકલ વેસ્ટ જાહેર રસ્તામાં ફેંકવામાં આવતા હોવાથી રસ્તામાં હજારોની સંખ્યામાં રાહદારીઓનું આરોગ્ય ખતરામાં મુકાઈ શકે છે. તેમજ જો કચરો અબોલ જીવો કે ગાય સહિતના મૂંગા પશુઓ દ્વારા ખાવામાં આવી જાય તો કચરામાંથી સોય સહિતની વસ્તુઓ પણ ખૂબ જ હાનિકારક હોય છે, જે પશુઓના જીવને પણ જોખમાવી શકે છે. આવા શખ્સો સામે તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તેની પૂરી તપાસ કરવામાં આવે અને નોટિસ આપીને કાયદાકીય દંડ વસૂલવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. સ્ટોરી બાય નિલેશ પ્રજાપતિ સાથે વિપુલ મકવાણા, માસાપુરા ન્યૂઝ ચેનલ, અમરેલી, ગુજરાત. થરાદ ખાતે મહાસંવાદ યોજાયો. 500 કરતાં વધુ વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન અપાયું. થરાદ ખાતે યુવરાજસિંહનો મહાસંવાદ યોજાયો. 500 કરતાં વધુ વિદ્યાર્થીઓને યુવરાજસિંહે પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપ્યું. યુવા અધિકાર ન્યાય ચળવળના બેનર હેઠળ યોજાયો કાર્યક્રમ. યુવરાજસિંહ વિદ્યાર્થીઓના યુવા નેતા અને વિદ્યાર્થીઓ માટે અવાજ ઉઠાવે છે. થરાદના અનેક આગેવાનોએ યુવરાજસિંહનું કર્યું ઉષ્માભેર સ્વાગત. મોટી સંખ્યામાં હાજર વિદ્યાર્થીઓ માર્ગદર્શન આપી ઉજ્જવળ ભવિષ્ય માટે તૈયારીની અપીલ કરી. કાર્યક્રમમાં યુવરાજસિંહે પરીક્ષામાં થતી ગેરરીતિ અને આવા દૂષણો કઈ રીતે નાથી શકાય એના વિશે વિશેષ ચર્ચા કરી હતી. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, માસાપુરા ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા, ગુજરાત. તો દર્શક મિત્રો, જોઈએ હવે ક્રાઇમ ફાઇલ. નખત્રાણા તાલુકાના મુરુદેસલપર વચ્ચે અકસ્માતમાં એકનું મોત. નખત્રાણા તાલુકાના મુરુદેસલપર વચ્ચે અકસ્માત સર્જાયો હતો.
આ અકસ્માતમાં શાહબાઝ ખાન પઠાણ બરોડાનું મોત નિપજ્યું હતું. મળતી માહિતી મુજબ બનાવ બપોરના સમયે હાજીપીર હાઈવે પર બન્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નખત્રાણા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને પ્રવાસીઓને નાની મોટી ઇજાઓ પહોંચતા નખત્રાણા સીએચસી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સ્ટોરી બાય પંકજ કબીરા, માસાપુરા ન્યૂઝ ચેનલ, નખત્રાણા, કચ્છ. પાલનપુર આરટીઓ 4 રસ્તા પાસે હોટલમાં ટ્રક ઘૂસી જતા એકનું મોત નિપજ્યું. પાલનપુર આરટીઓ 4 રસ્તા પાસે હોટલમાં ટ્રક ઘૂસી જતા એકનું મોત. એક ગાડીનો કચ્છર ઘાણ વળ્યો. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. અગાઉ આ જ હોટલમાં ટ્રક ઘૂસી હતી અને 5 લોકોના મોત થયા હતા. પાલનપુર પશ્ચિમ પોલીસ ઘટના સ્થળે દોડી તપાસ હાથ ધરી હતી. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, માસાપુરા ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા, ગુજરાત. બનાસકાંઠાના ચકચારી ચોરીના આરોપીઓ મુદ્દામાલ સાથે ઝડપાયા. અમીરગઢ પોલીસ સ્ટેશન તેમની અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટાફના માણસો સાથે ચોરીના ચકચારી બનાવની વણસુધાયેલ ગુનો શોધી કાઢવાની તપાસ હાથ ધરી, જેમાં બનાવની જગ્યાના સીસીટીવી કેમેરા આધારે માહિતી મેળવતા ઉપરોક્ત કામે વપરાયેલ સ્કોર્પિયો ગાડી ચોરી કર્યા બાદ પાલનપુર થઈ દાંતીવાડા રાણીવાડા થઈ સાંચોર ગયેલ હોવાની માહિતી ઉપલબ્ધ થતાં પોલીસ અધિક્ષક દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર એચપી પરમાર તથા બીકે ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર કે પાટડિયા તથા તેમની ટીમને સાંચોર બાજુ કાર્યરત કરેલ, જે તમામ ટીમો અલગ અલગ જગ્યાના સીસીટીવી કેમેરા તથા ટેકનિકલ સોર્સ તથા અગાઉ પકડાયેલા આરોપીઓને રાઉન્ડઅપ કરી હ્યુમન સેન્સ આધારે માહિતી એકત્રિત કરતા એલસીબીના અર્જુનસિંહ સ્વરૂપાજીને બાતમી મળેલ. ઉપરોક્ત ગુનામાં સિરોહીના પ્રવીણસિંહ રાજપૂત તથા તેમની ગેંગના હાપુરામ ઉર્ફે હેપી વિશ્નોઈ તથા ભાવેશકુમાર ઉર્ફે જોન્સન માળી તથા સુરેશ ઉર્ફે ટોપી વિક્રોઈ તથા ભજનલાલ બેનીવાલ વિશ્નોઈ તથા મહેન્દ્રસિંહ જબરસિંહ ચૌહાણ વગેરે માણસો મળી અગાઉથી રેકી કરી આ ગુનાને અંજામ આપેલ હોવાની બાતમી હકીકત મળી આવેલ હતી. દરમિયાન ઉપરોક્ત ટીમો પૈકી પોલીસ ઇન્સ્પેક્ટર બીકે ચૌધરી તથા તેમની ટીમના માણસોએ આરોપી પ્રવીણસિંહ રાજેન્દ્રસિંહ ચૌહાણ, રહેવાસી સિરોહી, તાલુકો જિલ્લો સિરોહી, રાજસ્થાન, તથા ભાવેશકુમાર ઉર્ફે જોન્સન પોપટજી માળી, રહેવાસી ગોઠા ભાડલી, તાલુકો દાંતીવાડાની મળેલ હકીકત આધારે રાજસ્થાનના ઉદયપુરમાં દિલધડક ઓપરેશન કરતા આરોપીઓ પોલીસની ધરપકડથી બચવા સારું ભાગેલ, જેમાં આરોપી પ્રવીણસિંહ રાજેન્દ્રસિંહ ચૌહાણ ધાબા ઉપરથી પડતા તેના શરીરે ઇજાઓ થતા હાજર પોલીસ ટીમ દ્વારા તાત્કાલિક સારવાર સારું ખસેડવામાં આવેલ, જે આરોપીઓના કબજામાંથી સોનાના દાગીના આશરે 1374 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 65,17,300 તથા એક પિસ્ટલ તથા 3 કારતૂસ જેની કિંમત રૂપિયા 5,300 તથા કાર તથા રોકડ રૂપિયા 1,18,80,000 એમ મળી કુલ કિંમત રૂપિયા 3,77,05,300 કબજે કરેલ છે. પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીના માર્ગદર્શન મુજબ આરજી દેસાઈ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીની ટીમ દ્વારા ધાનેરા ખાતેથી હાપુરા મુર્ફે હેપી કિશનલાલ વિશ્નોઈ ડારા, રહેવાસી આબલી, તાલુકો ચિતલવાણા, જિલ્લો જાલોર, રાજસ્થાન, જયપાલસિંહ ઉર્ફે મહેન્દ્રસિંહ જબરસિંહ ચૌહાણ રાજપૂત, રહેવાસી કાલંદરી, તાલુકો જિલ્લો સિરોહી, રાજસ્થાનના કબજામાંથી એક પિસ્ટલ તથા ઉપરોક્ત ગુનામાં ગયેલ અલગ અલગ પ્રકારના સોનાના દાગીના આશરે 806 ગ્રામ જેની કિંમત રૂપિયા 28,59,800 તથા રોકડ રૂપિયા 5,55,004 કુલ મળી 3,29,15,300 મુદ્દામાલ કબજે કરી સદર ગુનો શોધી કાઢેલ છે તથા તેમના કબજામાંથી મળી આવેલ પિસ્ટલનો ઉપરોક્ત ગુનો કરવા ઉપયોગ કરેલ પિસ્ટલ નંગે જેની કિંમત રૂપિયા 5,000 ની કબજે તેમના સામે ધાનેરા પોલીસ સ્ટેશનમાં આર્મ એક્ટ મુજબ અલાયદી કાર્યવાહી કરવામાં આવેલ છે. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, માસાપુરા ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા, ગુજરાત. મુંદ્રા પંથકમાં સંબંધોને કલંકિત કરતો દુષ્કર્મનો કિસ્સો સામે આવ્યો. હાલમાં મુંદ્રા પંથકમાં અપરાધનો ગ્રાફ ઉચકાયો હોય તેવા બનાવો છાસવારે પોલીસ ચોપડે નોંધાઈ રહ્યા છે. માનવતાને શરમસાર કરતો દુષ્કર્મનો બનાવ મુંદ્રાના ભોજપરમાં બનવા પામ્યો છે. પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળતી વિગતો મુજબ સગા પિતરાય ભાઈએ પિતરાય બેન પર છેલ્લા 1 વર્ષથી દુષ્કર્મનો અધમ કૃત્ય કરેલ છે. બનાવની ચોંકાવનારી વાત એ છે કે આ બનાવના આરોપીએ પીડિતના અંગત ફોટોગ્રાફ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર વાયરલ કરેલ છે. મુંદ્રા પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ નોંધાયેલ ફરિયાદ અંતર્ગત આ બનાવની વધુ તપાસ મુંદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ મિતેશ બારોટ ચલાવી રહ્યા છે. સ્ટોરી બાય દીપકસિંહ જાડેજા, માસાપુરા ન્યૂઝ ચેનલ, મુંદ્રા, કચ્છ. અમદાવાદમાં સ્ત્રી મિત્ર સાથેના વિડીયો ફોટો વાયરલ કરી ધમકી આપનાર શખ્સની ધરપકડ કરાઈ.
સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમને અજાણ્યો ઈસમ તેઓની દીકરીના અંગત પડના ફોટો તેમજ વિડીયો વોટ્સઅપ પર વાયરલ કરી તેઓની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી રહેલ હોય તેમજ છેલ્લા ચારેક દિવસથી આજ દિન સુધી દીકરીના અંગત પડોના વિડીયો તથા ફોટા ભત્રીજીને મોકલી અને સગા સંબંધીઓને મોકલવાની ધમકીઓ આપી ઇન્ટરનેટના માધ્યમથી વોટ્સઅપ કોલ તેમજ સાદા કોલ કરી દીકરીને હેરાન પરેશાન કરેલ હોય જેથી આ બાબતે તપાસ કરવા ફરિયાદ આપતા આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરી આપવાની તપાસ ક્રાઇમ ઉપરોક્ત બનાવ મહિલાની સતામણીનો હોય જેને ગંભીરતાથી લઈ આરોપીઓને ત્વરિત શોધી કાઢી પકડી પાડવા સાયબર સેલના આરોપીના મોબાઈલ નંબર જણાવેલ હોય જે આધારે પ્રાથમિક તપાસ કરી મોબાઈલ ફોનના લોકેશન તેમજ મોબાઈલ નંબરના ધારક બાબતે તપાસ કરતા માહિતી મળી આરોપી પાર્થ દીપકભાઈ ચાંપાનેરી ઉંમર વર્ષ 23 રહેવાસી G204 સાતત્ય એવન્યુ ન્યૂ રાણીપ અમદાવાદથી પકડાયેલ આરોપીની ગુના સંબંધે પૂછપરછ કરતા જાન્યુઆરી 2021ની સાલમાં આરોપીની દીકરી સાથે ઓળખાણ થયેલ અને બંને જણા સોશિયલ મીડિયામાં અવારનવાર ચેટિંગ કરતા હતા તે બાદ થોડા સમય બાદ બંને જણા વચ્ચે પ્રેમ સંબંધ બંધાયેલ હતો અને તેઓએ બંનેને અમુક સમયે બંનેની સંમતિથી અંગત પડો માણેલ હતી જેનો વિડીયો તથા ફોટા તેણે ફોનમાં પાડેલ હતા દરમિયાન દીકરી વધુ અભ્યાસ સારું ઓસ્ટ્રેલિયા જતી રહેલ અને થોડા સમય બાદ તેઓ વચ્ચે ઝઘડાઓ થતા દીકરીએ બ્લોક કરી દીધેલ જેથી આરોપીને ગુસ્સો આવેલ અને અગાઉના પોતાની પાસે રાખેલ વિડીયો તેમજ ફોટાઓ ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ કરી તેમજ વોટ્સઅપ મેસેજ મારફતે તેના કાકાની દીકરીને મોકલી અનબ્લોક કરવા જાણ કરેલ અને જો અનબ્લોક નહીં કરે તો અન્યોને પણ આ વિડીયો તેમજ ફોટો મોકલી આપવા ધમકીઓ આપવા લાગેલ અને જેથી ફરિયાદીએ આ બાબતે ફરિયાદ આપતા આરોપીની ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે સ્ટોરી બાય ચિરાગ પાટડિયા માસાપુરા ન્યૂઝ ચેનલ અમદાવાદ ગુજરાત ભુજ બરેલી ટ્રેનમાંથી 26 કિલો પોસ્ટ ડોડા સાથે 2 રાજસ્થાની ઝડપાયા ગુજરાતમાં પોસ્ટ ડોડા ઉપર ગુજરાત સરકારનો પ્રતિબંધ છે પરંતુ પરપ્રાંતીય દ્વારા ગુજરાતમાં નશાયુક્ત પોસ્ટ ડોડા ગાંજો દારૂ વગેરે બોર્ડર પાર કરી પોલીસ બંદોબસ્ત હોવા છતાં પોલીસને ચકમો આપી ગુજરાતમાં પ્રવેશ કરી વેચાણ કરતા હોવાના બનાવો અવારનવાર સામે આવતા જોવા મળે છે ત્યારે ગુજરાતની બોર્ડર એરિયામાંથી પસાર થવું જોખમી હોય પરપ્રાંતીય શખ્સોએ રેલનો સહારો લઈ 26 કિલો જેનો કિલોનો ભાવ 2500 રૂપિયા ગણી કુલ કિંમત રૂપિયા 65,000 જેટલી રકમના પોસ્ટ ડોડા લઈ ગુજરાતમાં પ્રવેશતા રાધનપુર રેલવે પોલીસે બંનેને મુદ્દામાલ સાથે રંગે હાથ પકડી લેતા ચકચાર મચી જવા પામ્યો છે બરેલી ભુજ રેલવેના પેસેન્જરોની સવારની વેળાએ ટિકિટ તપાસ RPF કરતી હતી તે દરમિયાન 2 શખ્સો રાજસ્થાનથી રાધનપુર રેલવે ઉપર ટિકિટ વગર માલુમ પડતા પોલીસને વધુ શક જતા બંને શખ્સોની કડક પૂછપરછ કરતા નસીલા પદાર્થ પોસ્ટ ડોડા સાથે મળી આવ્યા હતા આમ નસીલો પદાર્થ મળી આવતા CRPF દ્વારા ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવી હતી ત્યારબાદ સરકારી 2 પંચો રાખી NDPS એક્ટ મુજબ ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી હતી પકડાયેલ આરોપીઓમાં કૈલાસ નંદાસિંહ રાવત રવિન્દ્રસિંહ નંદસિંહ રાવત બંને ભાઈઓ રહેવાસી બછાડ તાલુકો આસિંધ જિલ્લો ભીલવાડ રાજસ્થાન વાળાઓ પોસ્ટ ડોડા સાથે પકડાતા રેલવે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે સ્ટોરી બાય ભગીરથસિંહ જાડેજા માસાપુરા ન્યૂઝ ચેનલ સાંતલપુર પાટણ ગુજરાત નખત્રાણા પંથકની 28 વાડીમાંથી થયેલી કેબલ ચોરીમાં 3 પકડાયા નખત્રાણા શહેરના ગણેશનગરમાં રહેતા ઈસમો વાડીમાંથી કેબલ ચોરીનો જથ્થો ચોરી વેચવા માટે જઈ રહ્યા છે તેવી બાતમી મળતા જ પોલીસે ગણેશનગર 3 રસ્તા પાસે 2 ઈસમોને દબોચી લીધા હતા બંને વાડીમાંથી બોરના કેબલ વાયર ચોરીની કબૂલાત કરી હતી નખત્રાણા પંથકની અલગ અલગ 28 વાડીમાંથી કેબલ ચોરી નખત્રાણાના સોનીને વેચતા હોવાની કેફિયત આપતા રિસીવર તરીકે સોની વેપારીની પણ અટકાયત કરવામાં આવી હતી બાતમી આધારે પોલીસ ટુકડીએ નખત્રાણાના ગણેશનગર 3 રસ્તા પાસેથી રામજી ઉર્ફે બાઈજો ખીમજી કોલી અને સંજય મીઠું કોલી રહેવાસી ગણેશનગર વાળાને દબોચી લીધો હતો બંને નખત્રાણા પંથકની જુદી જુદી 28 વાડીઓમાંથી કેબલ વાયર ચોર્યાની કબૂલાત કરી હતી કેબલ વાયરને ચોરી તેને સળગાવી તાંબુ નખત્રાણાની મેઇન બજારમાં આવેલા વિપુલ મેટલ સ્ટોરના જયંતિલાલ સોનીને વેચતા હોવાની કેફિયત આપી હતી પોલીસે રિસીવર તરીકે જયંતિલાલ વાલજી બીજલાણી સોની રહેવાસી દેવકીનગર નખત્રાણા વાડાની પણ અટકાયત કરી હતી આમ નખત્રાણા પંથકની કુલ 28 વાડીમાંથી કેબલ વાયર ચોરીની કબૂલાત કરતા 9 ગુનાનો ભેદ ઉકેલાયો હતો પોલીસ આરોપીઓ પાસેથી કેબલ વાયર 50 મીટર કિંમત રૂપિયા 1,600 કેબલ વાયરને સળગાવી કાઢેલ તાંબો કિલો 24 કિંમત રૂપિયા 16,800નો મુદ્દામાલ કબજે કરી આગળની તજવીજ હાથ ધરી હતી સ્ટોરી બાય પંકજ કબીરા માસાપુરા ન્યૂઝ ચેનલ નખત્રાણા કચ્છ 4 દિવસ પહેલા ગુમ થયેલા પટેલ વૃદ્ધની નંદાસર નજીક આવેલી નર્મદા કેનાલમાંથી લાશ મળી આવી
ગત સોમવારે રાપરથી ગુમ થયેલા નંદાસરના ભૂરાભાઈ માદેવાભાઈ ગોઠી નામના પટેલ વૃદ્ધ નંદાસર ગામની બાજુમાં આવેલી નર્મદા કેનાલમાંથી કોહવાઈ ગયેલી લાશ મળી આવી હતી. રાપર તાલુકા પટેલ સમાજ હિતરક્ષક સમિતિના પ્રમુખ રાજેશભાઈ કારોત્રાએ માશાપુરા ન્યૂઝ ચેનલને આ બાબતે જાણ કરતા મા ન્યૂઝ દ્વારા લાશ મળી આવી એ સ્થળની મુલાકાત લીધી. ત્યારે અહીં મુંબઈ રહેતા હતભાગીના પુત્ર રામજીભાઈ ભૂરા ગોઠી ત્યાં હાજર હોય મા ન્યૂઝ દ્વારા આ દુઃખદ ઘટના બાબતે એમને પૂછતા જણાવ્યું હતું કે અમારો પરિવાર સુખી સંપન્ન છે. બાપા રાપર ભાભી સાથે રહેતા હતા. અમને જ્યારે જાણ થઈ કે બાપા ગુમ થયા છે ત્યારે અમે તરત જ રાપર આવીને એમની શોધખોળ આદરી હતી. પણ કમનસીબે આજે તેમની લાશ મળતા અમને ખૂબ આઘાત થયો છે. એવું જણાવવા સાથે રામજીભાઈ આ બનાવ હત્યા છે, આત્મહત્યા છે કે અકસ્માત એ બાબતે તો વધુ પીએમ થયા પછી ખબર પડે એવી વાત સાથે ક્યાંક ને ક્યાંક આ બાબતે પોતે શ્યોર ન હોવાનું પરોક્ષ રીતે જણાવ્યું હતું. જો કે અગાઉ પણ નર્મદા કેનાલમાં અકસ્માતે પડી જતા હાથ પગમાં ફ્રેક્ચર થયા હોવાની વાત પણ અહીં સપાટી પર આવી હતી. જો કે ભૂરાભાઈ ગોઠી 91 વર્ષના હોવા છતાં દીકરાઓ પાસેથી એક પણ પૈસો ખર્ચનો ન લેતા હોવાનું એમના પુત્ર રામજીભાઈ દ્વારા જણાવાયું હતું. જો કે આ ઉંમરે બાપા નર્મદા કેનાલ પર મશીનો રિપેર કરીને રોટલો રણતા એ એમનું સ્વાભિમાન હતું કે મજબૂરી, એ સવાલ એમની લાશને છોડીને નર્મદામાં વિલીન થઈ ગયો છે. વધુ વિગતો તો પીએમ રિપોર્ટ બાદ જ બહાર આવશે. પણ આ મૃત્યુએ ફરી એકવાર નર્મદા કેનાલને ગોઝારી કરી છે એ હકીકત છે. રાપર નગરપાલિકાના ઉપપ્રમુખ ભીખુભા હરિસિંહજી સોઢાને જાણ થતાં અહીં તરત જ રાપર નગરપાલિકાની ફાયર ફાઈટરની ટીમના કાંજીભાઈ ડોડિયા અને એમની ટીમને સ્થળ પર મોકલી લાશ બહાર કઢાવવામાં આવી હતી. વધુ તપાસ રાપર પોલીસ ચલાવી રહી છે. સ્ટોરી બાય ઘનશ્યામ બારોટ, માસાપુરા ન્યૂઝ ચેનલ, રાપર, કચ્છ. ત્યારે જે હું તમને બતાવવા જઈ રહ્યો છું કોઈ વિચલ અને કરવું છે આ કચ્છની નર્મદા શાખાથી જે ગુજરાતી અને કચ્છના કફર ડેમ છે મોરચુબા અને નાર સરોવર નર્મદા શાખા 1 કિલોમીટરના અંતરે આવેલી આ કેનાલમાં છેલ્લા 4 દિવસથી તેમને ગુમનોટ લખાવવામાં આવી છે. એવા શું નામ તમારા બાપાનું? ભૂરાભાઈ માદેવા. જી, ભૂરાભાઈ માદેવાભાઈ ગોઠી. ગોઠી ભૂરાભાઈ માદેવાભાઈ ગોઠી મૂળ નંદાસર ગામના જ, હાલે બહુ ઘણા સમયથી રાપર રહે. એમના પુત્ર શું નામ તમારું? રામજી. રામજીભાઈના જણાવ્યા મુજબ બાપા રહ્યા માનસિક રીતે સેજ વિચલિત હતા. એમને જ પૂછ્યા હતા શું થયું વળી બાપાને? બાપાને એવું કાંઈ તકલીફ હતી જી. આ એક આમ ઘરેથી નીકળી ગયા હતા અને 2-3 દી પાછા આવતા. આ બાજુ જો તમે 2-3 દી પાછા આવતા જી. સમજ કે કાંઈ નીકળી ગયા હશે જી. અહીંયાનો અમે ફોન કર્યો તો ફોન આવ્યો સીચો, એટલે મને કેમ ફોન આવ્યો. હમ, ફોન સીચો આવ્યો એટલે અમે સીધા મુંબઈથી અહીંયા બેસવા આવ્યા ગોત કરવા. બસ એટલું જ, બીજું કાંઈ નહીં. મતલબ કે બાપા અહીંયા ખેતી કરતા હતા? નહીં નહીં, કાંઈ નહીં. તો નર્મદા કેનાલ આવવાનું કેમ બન્યું? એ તો હવે કાંઈ અમે કહેવી નથી, તકલીફ અમારા ઘરથી કાંઈ તકલીફ નથી. બરાબર, એટલે બાપા અહીંયા એકલા રહેતા હતા કે બીજા કોઈ તમારા નાના ભાઈ છે એમ કરે કેમ? બરાબર, એટલે તમારા પરિવાર બીજા ભાઈ મોટા ભાઈ ત્યાં અહીંયા મોટા ભાઈ ને કેતન ભાઈ. બરાબર, મોટા ભાઈના ઘરે રહેતા હતા. છેલ્લા 4 દિવસથી ગુમ થયા ત્યાર પછી તમે પોલીસ ફરિયાદ. દર્શક મિત્રો, 4 દિવસથી ગુમ થયેલા આ બાપાની પોલીસ ફરિયાદ હતા કે ગુમ નોટ લખાવવામાં આવી હતી. કમનસીબે આજે એમની લાશ મળી છે આ નર્મદા કેનાલમાંથી. હાલે જ મેં રાપર નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી ભીખુભાઈ સોઢાને ફોન કર્યો હતો. એમના જણાવ્યા મુજબ નગરપાલિકાના જે ફાયર ફાઈટરના કર્મચારીઓ છે અહીંયા આવીને લાશ કાઢશે ત્યાં સુધી આપણી સાથે આપણે જોઈએ તો પોલીસની ગાડી અહીં પડી છે. પોલીસ સતત જ્યારથી સમાચાર મળ્યા ત્યારથી અહીં ઊભી છે. ખાસ તો આ દુઃખદ સમાચાર છે અને આવા વડીલોને સાચવવાની જવાબદારી ખરેખર સંતાનોની થતી હોય છે. ત્યારે આપણે ભૂરા બાપાને એમના મરણનું કારણ તો જ્યાં સુધી પીએમ નહીં થાય ત્યાં સુધી હત્યા છે, આત્મહત્યા છે કે પછી અકસ્માત છે એ નક્કી ન કરી શકી. પણ અત્યારે વડીલ ખાસ તો તમારા ઘરે કોઈ એવા કોઈ સંજોગો હતા જી, તો ઘરે બહુ સુખી સંપન્ન અને સાધન સંપન્ન એવા ભૂરા બાપાનું અહીં કરુણ મૃત્યુ નીકળ્યો છે. કેમેરામેન સંજીભાઈ સાથે ઘનશ્યામ બારોટ, નર્મદા કેનાલ. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. ફરી મળીશું નવા સમાચાર સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.